चैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते तप्त काञ्चन गौरांगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्यदेशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा हरे कृष्ण कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा हरे राम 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 हरे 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 कृष्णा प्रभु जी हरे हरे कृष्ण कृष्णा प्रभु जी। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री भगवत गीता की जय, श्री श्री राधे गोविंद की जय, श्री श्री गौर निताय की जय, श्री गुरुदेव की जय। हरे कृष्णा। सर्व भक्तों ने खूब खूब स्वागत है। हरे कृष्णा। हरे कृष्णा हरे हरे कृष्ण कृष्ण प्रभु जी। हरे कृष्ण हरे हरे कृष्णा कृष्णा कृष्ण प्रभु प्रभु जी जी। दंडवत प्रणाम। प्रणाम सबने। धन्यवाद कीर्तन प्रभु जी। प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण सर्वे ने। हरे कृष्णा हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण हरे प्रभु जी कृष्ण जय माता दी। दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु जी। તો નવનીતા દાસ પ્રભુજી દ્વારા આયોજિત એમના માર્ગદર્શન હેઠળ આપણે આજે ભગવદ્ ગીતાને ઓનલાઈન સમજવાના જે અભિયાનમાં યજ્ઞમાં જોડાયેલા છે આપણે એમાં ગઈકાલે આપણે પહેલો અધ્યાય શરૂ કરેલો, એનો આપણે પહેલો પાઠ કવર કરેલો, 1 થી 27 શ્લોક આપણે લીધેલા અને આપણે 52મો બેચ જ્યારે શરૂ થવાનો છે 6મી જાન્યુઆરીથી, એના વચ્ચે આપણી પાસે જે સમય છે એમાં આપણે ડેઈલી આપણે આ લેવલ 2 નું એક્સપ્રેસ લેવલ 2 આપણે ચલાવશું, એટલે કે લગભગ 16 દિવસ આપણને સમય છે. તો આપણી પાસે લગભગ 8 અધ્યાય પૂરો કરવાનો સમય અથવા તો અવધિ આપણી પાસે મળેલી છે. પછી જ્યારે 52મો બેચ કમ્પ્લીટ થશે ત્યાર પછી આપણે ફરીથી પાછું આપણે આને કન્ટિન્યુ રાખશું. તો ગઈકાલે જે પ્રમાણે જાણ જોયું કે પહેલા અધ્યાયને આપણે 2 ભાગમાં વિભાજિત કરેલો છે. એને મેં 1 થી લઈને 27 શ્લોક આપણે ગઈકાલે કવર કર્યા. એમાં સૌથી પહેલો શ્લોક ધૃતરાષ્ટ્ર દ્વારા કહેવામાં આવે છે. સંજયને પૂછે છે કે ભાઈ
મારા અને પાંડવોના પુત્રો જે કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ ઉપર યુદ્ધ કરવા માટે ભેગા થયેલા છે, તો એ લોકો શું કરી રહ્યા છે અત્યારે? આ રીતે જ્યારે ધૃતરાષ્ટ્ર પ્રશ્ન પૂછે છે તો એના સંદર્ભમાં આપણે જોયું હતું, થોડો બેકગ્રાઉન્ડ આપણે ડિસ્કશન કર્યું કે મહાભારતની યુદ્ધ અત્યારે જે શરૂ થવાનું જઈ રહ્યું હતું એના માટે કોણ વધારે જવાબદાર છે, અથવા તો સૌથી વધારે મહત્વના બીજ કોણે વાવ્યા હતા? તો કે ભાઈ આપણે ધૃતરાષ્ટ્રે બધા બીજ વાવેલા હતા, અને એ જ વર્ષોથી બીજ વાવેલા અત્યારે મોટું વૃક્ષ થઈને આપણે એક મહાભારતના યુદ્ધની જ રીતે કૌરવ અને પાંડવ જે એક જ પરિવારના હતા, એ બે ભાઈઓ, બધા ભાઈઓ વચ્ચે આપણે યુદ્ધના જેવી સ્થિતિ સર્જાણી આપણે. હરે કૃષ્ણ. સારિકા માતાજી. સારિકા માતાજી, આપ પ્રથમવાર જોડાવશો? આપનું નામ પહેલી વાર લાગે છે હા, સાંભળ્યું. એટલે લેવલ 1 કર્યું છે મેં, લેવલ 2 નથી કર્યું. અચ્છા, એટલે આ ઓકે લેવલ 2 માતાજી. કાલથી ચાલુ થયા, એ મને ખ્યાલ નહોતો. એટલે કાલે મેં યુટ્યુબમાં આપણો વિડીયો હતો એ જોઈ લીધો હતો, એટલે આજથી કન્ટિન્યુ થઈ જાય. અચ્છા અચ્છા, સરસ માતાજી. તો માતાજી થોડો સંક્ષેપમાં આપનો પરિચય આપો ને, ક્યાંથી છો આપ? હું રાજકોટથી છું, ટીચર છું, પ્રાઇવેટ સ્કૂલમાં જોબ કરું છું. બરાબર. અને કેવી રીતે આપણે ઇસ્કોન સાથે જોડાયેલા છો આપ? હું છે ને લેવલ 1 માં પાર્થ પ્રભુજી સાથે, એટલે મારો બાબુ છે ને ઇસ્કોનમાં રેગ્યુલર જાય છે સેવામાં ને બધામાં. હમ હમ અને ત્યાંથી એને મને કનેક્ટ કરાવ્યું હતું કે ભાઈ આ ઓનલાઈન ક્લાસ થાય છે મમ્મી, લેવલ 1 ના ની બધા. હમ. ને એમાંથી પછી હું જોડાણી હતી. ને અત્યારે હવે 2 વર્ષથી રેગ્યુલર અમે મંદિરે ને બધું ફોલો ને બધું કરીએ છીએ, નીતિ નિયમ બધાય. બરાબર. સરસ હરે માતાજી. કૃષ્ણ કેટલી પ્રભુજી. માળા કરો છો દિવસની? 19 માળા કરું છું. 19 માળા. ખૂબ ખૂબ હરિબોલ. હા ખૂબ સરસ. ઓકે. તો માતાજી, દીક્ષા લેવા માટે કઈ આપના પ્લાનિંગ છે? હા, હવે ઈચ્છા છે. અત્યારે અમારા દેવકીનંદન પ્રભુજી આવ્યા હતા ને સિંગાપુર થી, હમ હમ. તો એમનું પ્રવચન એ બધું સાંભળ્યું તો મને ખૂબ ગમ્યું. એમ મેં કીધું આમના પાસેથી મારી ઈચ્છા છે દીક્ષા લેવાની. હું સરસ માતાજી. ખૂબ ખૂબ ભાગ્યશાળી છો. સૌથી પહેલા તો એટલા માટે ભાગ્યશાળી છો કે ભાઈ આપના પુત્ર તરફથી આપને કહેવામાં આવેલું હા કે ભગવદ્ ગીતાના ક્લાસીસને જોઈન કરો. આટલા હા ભાગ્યશાળી માતા આપશો. બાકી હા આજના છોકરાઓને, આજકાલના જનરેશન, આપણે કહીએ છીએ, થાકી જઈએ છીએ, તેમ છતાં પણ હા પ્રવૃત્ત નથી થતા. અને તમને તો ના એના ના તરફથી આપણે સૂચન મળ્યું. હા ના, પહેલા મારો તો બાબુ ખૂબ ભાગ્યશાળી ઈ એક્ટિવ છો. છે એ બાબતમાં. હા, બહુ સરસ માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ અભિનંદન આપને. આપના કેટલા વર્ષનો છે બાબો? મારો બાબુ છે 18 વર્ષનો. વાહ, સરસ. એમને પણ અભિનંદન આપજો. ભગવાન એની બધી ઈચ્છા પૂરી કરે, હા, લાઈફમાં આગળ વધે. ઓકે. સરસ. અને બીજા રીતે એટલા માટે ભાગ્યશાળી છો કે ભાઈ આપને ગુરુ પણ મળેલા છે ઓલરેડી, અને હા ડેફિનેટલી એના સાનિધ્યમાં આપ રહેલા જ છો, અને આપ દીક્ષા લેવાની પણ એમના પાસેથી ઈચ્છા હા ધરાવો છો. હા તો ભગવાન આપણી આધ્યાત્મિક યાત્રા આટલી સરસ રીતે આગળ વધારે એવી શુભેચ્છા. અને આપના આપને ખૂબ આશીર્વાદ ખૂબ પ્રભુજી. અભિનંદન. બસ ભગવાનની કૃપા છે બસ. તો આપના પ્રભુજી શું કરે છે માતાજી? મારા પ્રભુજી બિઝનેસમેન છે. ઓકે. તો એ નથી જોડાતા આમાં? એમને ઇન્ટરેસ્ટ ના, ઓછો છે? એને થોડું કામનું વધારે ટેન્શન રહે છે, એટલે એ નથી કરી શકતા અચ્છા, બરાબર. ઓકે. કાંઈ વાંધો અત્યારે. નહીં. હા, કાંઈ વાંધો નહીં. હરે કૃષ્ણ થઈ જશે. પ્રભુજી. ભગવાન એમને પણ બુદ્ધિ આપશે, એ પણ થઈ જશે. હા અત્યારે હોઈ એટલે શકે થોડી હા પારિવારિક અને સાંસારિક જવાબદારીના કારણે એમાં ઉલझેલા હોય તમારે. હા, એ જ પણ ને, થોડું એવું છે એને. હું પણ હવે ધીમે ધીમે માળા તરફ તો આગળ વધ્યા છે. મંદિરે જાય છે સન્ડે, અમે દર સન્ડે. બરાબર. અને સરસ. હવે થોડુંક કરે છે, સેવામાં બી જાય છે રવિવારે, અને માળા બી ચાલુ કરી છે એને, પણ હજી 3 સુધી પહોંચ્યા છે. વાહ, ત્રણેય સારી સંખ્યા કહેવાય આમ તો કહું છું. અને આપના બધા જેવા, આપના પત્ની જેવા છે, લેટા સારા પુત્ર છે, આધ્યાત્મિક પ્રગતિ વાળા, એ લોકોનો સંગાત છે, તો ડેફિનેટલી એમની અસર થશે જ તમારે. અસર થયા વગર રહેશે જ નહીં તમારે. સરસ, આપના આશીર્વાદ થાય તો બસ થઈ જાય. બસ બસ થશે, ભગવાનની કૃપા જરૂર થશે. ધન્યવાદ. ચાલો, હરે કૃષ્ણ બીજા કોઈ પ્રભુજી. નવા પાર્ટિસિપન્ટ હોય, પ્રથમવાર જોડાયેલા હોય, તો એ પણ પોતાનું ઇન્ટ્રોડક્શન આપી શકે છે. બીજા કોઈ નવા નામ તો દેખાતા નથી. માનસી માતાજી જોડાઈ ગયા છે. કીર્તિમાં પ્રભુજીને કોષ્ટ બનાવી દીધા છે. માનસી માતાજીની બનાવી દઈએ કોષ્ટ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, આપને બી કોષ્ટ બનાવી દીધા છે. ઓકે, ચાલો તો આગળ વધીએ આપણે. આજે આપણે બાકીના આપણે 19 શ્લોક, એટલે કે 28 થી લઈને 46 શ્લોક લઈશું.
તો ગઈકાલે આપણે જોયું કે પહેલા શ્લોકમાં ધૃતરાષ્ટ્રની કેવો પ્રશ્ન પૂછે છે, એની પ્રતિક્રિયા શું હતી, એના સંદર્ભમાં બેકગ્રાઉન્ડમાં આપણે જાણ્યું કે ભાઈ મહાભારતના યુદ્ધના જે અત્યારે લોકોની સામે ઊભું હતું એના બીજ ધૃતરાષ્ટ્રએ વાવેલા હતા. અને પછી આપણે જોયું દુર્યોધનની પ્રતિક્રિયા કે દુર્યોધનનો રિએક્શન શું હોય છે. ગુરુ દ્રોણાચાર્ય પાસે જાય છે, કેવા કટુ શબ્દો વાપરે છે, અપમાનજનક શબ્દો વાપરે છે, વ્યંગવાળા શબ્દો વાપરે છે, અને એના જ ગુરુના આપણે આશીર્વાદ લેવાની બદલે એમનું અપમાન કરે છે, ઇનડાયરેક્ટ એમને મૂર્ખ તરીકે વર્ણવે છે. ત્યાર પછી આપણે આગળ વધ્યા અને જ્યારે અર્જુન ભગવાનને કહે છે કે મારા રથને તમે યુદ્ધ ભૂમિની વચ્ચોવચ લઈને જાઓ કે જેથી કરીને હું જોઈ શકું કે મારે કોની સામે લડવાનું છે અને કોણ લોકો મારી સામે લડવા માટે આવેલા છે. તો ભગવાનની પ્રમાણે યુદ્ધ ભૂમિની વચ્ચોવચ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ વચ્ચે એ સારથી તરીકે હતા, તેમનું ધર્મ બજાવે છે. અર્જુને જે પ્રમાણે આદેશ આપે છે, યુદ્ધને વચ્ચોવચ લઈને આપણે રથને ઊભો રાખે છે, અને રથને ત્યાં ઊભો રાખીને પછી ભગવાન અર્જુનને કહે છે કે ભાઈ આ કુરુઓને જો. તો આવી રીતે ભગવાન ત્યાર પછી ભગવાન અર્જુનને યોગ માયામાં મૂકે છે, કારણ કે કુરુઓ તરફ વર્ણન કરે છે, એટલે કે ભાઈ એના પૂર્વજો એને યાદ દેવડાવે છે કે ભાઈ તું ક્યાં કુળનો છો, ક્યાં ખાનદાનનો છો, ક્યાં કુટુંબનો છો, એ બધા તારા પૂર્વજો કોણ હતા, એ બધાને તું યાદ કર, અને અત્યારે તારી સામે જે ઊભા છે એ બધાને જોતું. અને પછી ભગવાન જે કૌરવોની સેના ઉપર દ્રષ્ટિપાત કરે છે કે જો, એટલે કે એ રીતે આપણે કહી શકીએ કે ભાઈ કૌરવનો અત્યારે નાશ ભગવાન કરી દે છે. હવે આપણે આગળ જોઈએ કે ભાઈ 28 થી લઈને 46મા શ્લોકમાં આપણે અર્જુનની પ્રતિક્રિયા જોશું. આ યુદ્ધ, આ પેલા અધ્યાયનું જે નામ છે કુરુક્ષેત્રનું યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ, તો ગઈકાલે આપણે દુર્યોધનનું નિરીક્ષણ જોયું અને ધૃતરાષ્ટ્રનું નિરીક્ષણ જોયું, અને હવે આજે છે આપણે અર્જુનનું નિરીક્ષણ જોશું. અને આ અધ્યાયનું બીજું નામ છે અર્જુન વિષાદ્યો. તો આજે 28 થી 46મા શ્લોકમાં જે અર્જુનને એના મનમાં જે વિષાદ થાય છે, એના મનમાં જે દુઃખ થાય છે, એના મનમાં જે કરુણા વ્યાપત થઈ જાય છે, એના સંદર્ભમાં પણ આ અધ્યાયનું નામ એ પ્રમાણે રાખવામાં આવેલું છે. હવે આપણે આગળ વધતા જોઈએ તો 28મા શ્લોકમાં અર્જુન કહે છે, અર્જુન વાચ. અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ. તમે અહીંયા પણ જુઓ, અર્જુન ભગવાનને અત્યારે કૃષ્ણ તરીકે સંબોધે છે, એક મિત્ર તરીકે સંબોધે છે તમારે. અને આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ અર્જુનની અત્યારે પ્રતિક્રિયા કેવી છે, કારણ કે જ્યારે ભગવાને અર્જુનને કીધું કે આ કુરુઓને જુઓ, ત્યારે શું જોવે છે? બધા પોતાના મિત્રજનો, પોતાના આપ્તજનો, પોતાના ગુરુજનો, પોતાના પૂજનીય ભીષ્મ પિતામહ જેવા પોતાના કુટુંબીજનો, પોતાના પુત્ર પૌત્રો, એ બધાને જોવે છે. આ બધા જ એમના ઓળખીતા સ્વજનો, મિત્રો ને બધા રહેલા છે, એના પરિવારજનો જ છે આપણે. તો આ રીતે એને જોઈને પછી અર્જુનનો અહીંયા પ્રતિક્રિયા થાય છે કે કહે છે કે ભાઈ આ બધાને જોઈને હવે મારા અંગો ધ્રુજવા લાગ્યા અને મુખ સુકાઈ ગયું છે. તો આપણને એક નોર્મલી માની લો, આ ભક્ત તરીકે આપણે ન સમજીએ આ ભગવદ્ ગીતાને આપણે, તો એપરન્ટલી આપણને ઘણી વાર શું લાગે કે ભાઈ અર્જુન કદાચ હોઈ શકે ભાઈ ગુરુ દ્રોણાચાર્ય અને ભીષ્મ પિતામહને જોઈને એના અંગ ધ્રુજવા લાગ્યા. બહુ મોટા મહારથી હતા બંને, કે ભાઈ એને જોઈને એના અંગ કાપવા માંડ્યા તમારે. પણ આ એકચ્યુઅલી છે ને એક ભક્તની અવસ્થા છે. અહીંયા આપણે છે ને અર્જુન જે પોતે પોતાના શબ્દોમાં કહેશે કે ભાઈ હું મારો ક્ષત્રિય ધર્મ અત્યારે ભૂલી ગયો છું અને મારી મનની સ્થિતિ હું પોતે ગુમાવી બેઠેલો છું. એટલા માટે અત્યારે કે એના મનમાં કરુણા વ્યાપક થયેલી છે, એના મનમાં દયા આવી ગઈ છે, એના મનમાં પ્રેમ જાગે છે કે ભાઈ આ બધા લોકોની સામે મારે યુદ્ધ લડવાનું. મારા આપ્તજનો, મારા પરિવારજનો, મારા પૂજનીયો, જેના ખોળામાં હું નાનો થઈ મોટો થયો, તો મારે એવા ભીષ્મ પિતામહની સામે મારે અત્યારે યુદ્ધ લડવાનું, એની સામે મારે બાણ ચલાવવાના. ગુરુ દ્રોણાચાર્ય જેને મને શિક્ષા આપી, એની સામે મારે બાણ ચલાવવાના. આ બધા નાના નાના જે મારા પુત્રો પૌત્રો જે છે બધા, એની સામે મારે લડવાનું તમારે. અને આ બધા જે ભાઈઓ છે એ પણ તો મારા કુટુંબીજનો જ છે, મારા જ પરિવારજનો છે, તો આની સામે મારે યુદ્ધ લડવાનું. તો આવી રીતે અર્જુન અત્યારે કરુણાથી અથવા તો લાગણી અને પ્રેમથી પોતે વ્યાપક થઈ જાય છે, અને એના કારણે જે છે અર્જુનના અંગો ધ્રુજવા લાગે છે અને મોઢું સુકાઈ જાય છે. તમે કહેશો એ કેવી રીતે આપણે ધારણા કરી શકીએ કે ભાઈ ડરી ન ગયો પણ પ્રેમ અને લાગણીથી એવી રીતે એના અંગો ધ્રુજવા માંડ્યા? તો ડેફિનેટલી આપણે આગળના શ્લોકમાં અર્જુનના શબ્દો દ્વારા સાંભળશું કે ભાઈ અર્જુન પોતે કહે છે કે ભાઈ મને વિજય મેળવવાની પણ આશા નથી, એની સામે હારી જાઉં, નિયત આવી લડું, મને મારી નાખે તો પણ મારે યુદ્ધ નથી લડવું. તો આ બધા શબ્દો જે છે એનાથી ઉપરથી પુરવાર થાય છે કે ભાઈ અર્જુન જે છે તારે
તમારે ત્યારે મા યોદ્ધા એટલે કે ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણાચાર્યને જોઈને જરાય ડર્યો નહોતો તમારે. એને જોઈને એના જરાય અંગો ધ્રુજવા નહોતા માંડ્યા. એને જોઈને એનું મોઢું સુકાઈ નહોતું ગયેલું. પણ પ્રેમથી, ભાવથી, લાગણીથી અને કરુણાથી વ્યાપક થઈને એના મનમાં આવી લાગણી જાગે છે. હવે આપણે 29મા શ્લોકમાં જોઈએ અને 30મા શ્લોકમાં કહે છે મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે. હજી અર્જુનની અહીંયા બધી જે શારીરિક અવસ્થા છે એ પોતે વર્ણવે છે. એટલે કે 28, 29 થી ત્રણ શ્લોકમાં આપણે કહી શકીએ ને 6 થી 7 એની શારીરિક અવસ્થા બધી વર્ણવે છે. જ્યારે ભગવાને કીધું કે આ કુરુઓને જો, અને આટલી બધી મોટી સેનાઓને જ્યારે જોવે છે અને એમાં બધા મોટી સેનાઓ એને પોતાના ને પોતાના ને પોતાના જ દેખાય છે. એને કોઈ પારકા દેખાતા જ નથી તમારે. એટલા માટે કહે છે મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે, મારા શરીરે રોમાંચ થઈ રહ્યો છે, મારું ગાંડીવ ધનુષ મારા હાથમાંથી સરી પડે છે અને મારી ત્વચા બળી રહી છે. હજી આગળ કહે છે કે હું હવે અહીં વધારે સમય સ્થિર ઊભો રહી શકતો નથી. હું મારી જાતને ભૂલી ગયો છું. અહીંયા જો કહે છે કે ભાઈ મારી જાતને ભૂલી ગયો છું, એટલે કે ભાઈ અર્જુન જે છે ક્ષત્રિય હતો. એ પોતાની જાતને ભૂલી ગયો છે, પોતાનો સ્વધર્મ ભૂલી ગયો છે. યુદ્ધ ભૂમિની વચ્ચોવચ પોતે શસ્ત્રધારી અને એક મહારથી યોદ્ધા તરીકે ત્યાં ઉભેલો છે, એ બધું પોતે ભૂલી જાય છે. અને આવી રીતે એના બધા શારીરિક રિએક્શન થાય છે. મોઢું સુકાઈ રહ્યું છે, આંખોમાંથી અશ્રુ વહી રહ્યા છે, અંગો કાપી રહ્યા છે, પોતાનું બેલેન્સ નથી જાળવી શકતો, હાથમાંથી ગાંડીવ સરકી રહ્યું છે, રૂવાટા ખાડા ઊભા થઈ ગયા છે તમારે. આ બધું શેના કારણે? તો કે ભાઈ પ્રેમ, લાગણી અને કરુણાના કારણે થયેલું છે. એટલા માટે અહીંયા પોતે કહે છે કે ભાઈ હું મારી જાતને ભૂલી રહ્યો છું. એટલે કે ભાઈ ક્ષત્રિય તરીકે જ્યારે ડર્યો નહોતો તમારે, પણ એ તો પોતે ક્ષત્રિય છે, પોતે જ ભૂલી ગયો હતો તમારે. તો આ બધા જે એના શારીરિક જે રિએક્શન છે એ બધી એની કરુણા અને પ્રેમ અને લાગણી દ્વારા થયેલા છે. અને મારું મન ભમી રહ્યું છે. જ્યારે પોતાની જાતને જ ભૂલી જાય એટલે કે ભાઈ મનમાં શું કરવું શું ન કરવું એવી રીતે પોતાના મનમાં બધી દ્વિધા આવે છે કે ભાઈ આવા મારા પરિવારજનોને બધાની સામે મારે લડવાનું. હે કૃષ્ણ, કેસી દૈત્યના સંહારક કેશવ, મને તો માત્ર દુર્ભાગ્યના દર્શન થાય છે કે ભાઈ આટલો મોટો સંહાર થશે, આટલું મોટું યુદ્ધ લડાશે, 18 અક્ષરોની સેના એકબીજાની સામે ઉભેલી છે અને એમાં બધા આપણા જ છે, બીજા કોઈ પારકા છે જ નહીં તમારે. તો આપણે જ બધા આપણા લોકોને હણીને શું આપણને ફાયદો મળશે? અથવા તો નુકસાન જ નુકસાન છે, અથવા તો દુર્ભાગ્ય. એટલે કે ભાઈ એક આપણે કરુણદાયક અવસ્થા બી સર્જાવાની છે આપણે, અને ડેફિનેટલી એ આપણે ખોટું કરવા જઈ રહ્યા છે એવી ટાઈપની એના મનમાં ભાવો જાગે છે. તો એ જ પ્રમાણે એવા ભાવો જે આગળના શ્લોકમાં એ પોતે વર્ણવે છે અને બતાવે છે. તો 31મા શ્લોકમાં કહે છે કે આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી. હવે અહીંયા જો આપણને અર્જુનના શબ્દો દ્વારા આપણે સમજી શકીએ છીએ કે અર્જુન ભલે ત્યારે કહેતો હતો કે ભાઈ હું પોતાની જાતને જાળવી નથી શકતો, મારી જાતને ભૂલી ગયેલો છું, પણ પોતે ક્ષત્રિય છે એ તરીકે એનામાં એડ નહોતું કે ભાઈ ક્ષત્રિય તરીકે એ ડરેલો હતો. કારણ કે અહીંયા એના શબ્દો શું છે તમારે કે ભાઈ આ સ્વજનોને હણવાથી, દેટ મીન્સ કે એને પોતાની લાયકાત અને કાબેલિયત, એની શક્તિ ઉપર એને પૂરેપૂરો ભરોસો હતો, કોન્ફિડન્સ હતો કે જો આ બધાની સામે લડીશ તો મારી પાસે એવી વિદ્યા, મારી પાસે એવું કૌશલ છે કે હું આ બધાને હણી શકીશ તમારે. એટલા માટે અહીંયા પોતે કહે છે કે ભાઈ આ બધા સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે. એટલે કે આ શબ્દો અર્જુનના પુરવાર કરે છે કે ભાઈ ગુરુ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ જેવા મોટા મહારથીને જોઈને પોતે ડર્યો નહોતો, એનાથી પોતે એના અંગો કાપતા નહોતા, એનાથી પોતે ધ્રુજતો નહોતો, પણ આવી કરુણાદાયક અવસ્થા એ વિચારે છે, કલ્પના કરે છે, એનાથી એ પોતે વ્યાપક થઈ જાય છે. એટલા માટેની એવી શારીરિક રિએક્શન પોતે બધું વર્ણવે છે. શું કહે છો અમરીશનાથ પ્રભુજી, આપણો એન્ડેસ છે? હરે કૃષ્ણ પ્રભુજી, એક સમય યક્ષોને મારવા માટે ઇન્દ્ર ભગવાનને પણ મદદ કરી હતી. એમ છતાં એમ કે આ કરુણાના લીધે આ બધી પરિસ્થિતિ ઊભી થઈ છે ને. હરે કૃષ્ણ. ડેફિનેટલી કરુણાના લીધે જ થયેલી છે. કારણ કે જે પ્રમાણે અમરીશનાથ પ્રભુજી કીધું, ઇવન દેવી દેવતાઓ પણ છે ને અર્જુનની સહાય લીધેલી હતી. ઇન્દ્ર પણ જે હવે દેવતાઓના જે આપણે રાજા કહેવાય છે, એમણે પણ અર્જુનની સહાયતા લીધેલી હતી અને અસુરોની સામે યુદ્ધ લડવા માટે. તો વિચારો, એમની પાસે તો દિવ્યાસ્ત્ર હતા, બધું જ્ઞાન હતું, બધી શક્તિ હતી, અને પોતે પણ આપણે કહે ને કે દેવી દેવતાઓના પુત્ર હતા આપણે. તો આ બધું હોવા છતાંય કઈ એનાથી ડર્યા નહોતા તમારે. શું કહે છો કીર્તિમાન પ્રભુજી? પ્રભુજી જે વિરાટ પર્વ વખતે જે અજ્ઞાતવાસમાં હોય ને પ્રભુજી, ત્યારે પણ એ લોકોને બધાને હરાવે છે અર્જુનજી. બધાને જયારે ગાયો એ લોકો ચોરે છે ને ત્યારે હરાવે છે. બિલકુલ એ પણ ઘટના છે. એટલે મીન્સ હરાવી તો શકતા જ હતા એ.
કરાવી શકતા હતા. પૂરેપૂરી એનામાં શક્તિ હતું, બધું જ હતું, કૌશલ ને બધું જ હતું. તો એ જ ધન્યવાદ કીર્તિવાન પ્રભુજી શેરિંગ બદલ. તો આજ આપણે સમજી શકીએ છીએ કે આવા શબ્દોથી કે ભાઈ અર્જુન જે છે ત્યારે જરાય કાયર નહોતો થયેલો, ડરપોક નહોતો થયો, અથવા તો એ લોકોને જોઈને ડરી નહોતો ગયો, પણ એના મનમાં પ્રેમ, લાગણી અને ભાવ જાગ્યા હતા. એટલા માટે એના એવા શારીરિક રિએક્શન થયેલા હતા કે ભાઈ એ હું જોઈ શકતો નથી, અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. તો અહીંયા જો એના કેટલા સરસ શબ્દો છે, સ્વજનોને હણવાથી, એટલે કે એના પાસે એવી શક્તિ હતી કે બધાને હણી શકતો. અને આજે કે છે કે ભાઈ હું તેનાથી કોઈ વિજય, અહીંયા પણ એનો કોન્ફિડન્સ પુરવાર થાય છે. એ જો પોતે લડ્યો હોત પોતાની શક્તિ અને કૌશલથી, તો કદાચ પોતે વિજય પ્રાપ્ત બી કરી લે. ડેફિનેટલી ભગવાન સાથે હતા અને વિજય પ્રાપ્ત થાય જ છે તમારે, પણ તેમ છતાં પણ અર્જુનને પોતાની કૌશલ અને પોતાના ખમીર ઉપર અને પોતાની હિંમત ઉપર પૂરેપૂરો ભરોસો હતો, કોન્ફિડન્સ હતો. અહીંયા આના શબ્દોથી પુરવાર થાય છે તમારે કે ભાઈ અર્જુન ક્યારેય ડર્યો નહોતો વિશ્વ પિતામાં દ્રોણાચાર્ય અથવા તો દુર્યોધનને બધાને જોઈને તમારે. અને સાથે એ પણ શું કે છે કે ભાઈ અમને કોઈ સુખની પણ ઈચ્છા રાખતો નથી. એટલે કે ભાઈ ડેફિનેટલી હવે અહીંયા અર્જુનનો છે ને એક વૈરાગ્ય પણ આપણને દેખાય છે. અથવા તો આપણે કહી શકીએ કે ભાઈ એ જે લાગણીવશ થયેલો હતો, તો એના કુટુંબીજનો, એના પરિવારજનો પ્રત્યે જે ભાવુક થયેલો હતો અને જે લાગણીમાં તણાઈ જતો હતો, એ અહીંયા વ્યક્ત થાય છે. આપણે એ સેન્સમાં આપણે આને સમજી શકીએ. એટલા માટે કે છે કે ભાઈ મને કોઈ એની ઈચ્છા પણ નથી કે ભાઈ આ બધાને મારીને મને જો રાજ્ય બી મળી જતું હોય, હસ્તિનાપુરની રાજગાદી મળી જતી હોય, તો પણ મારે એ મેળવવાથી મને કોઈ આનંદ નહીં મળે, મને કોઈ સુખ નહીં મળે, મને કોઈ સંતોષ નહીં થાય તમારે. હજી આગળ પોતે કે છે તો 32, 33, 34 અને 35 4 શ્લોકમાં શું છે, બધા એના જે પરિવારજનો ને બધાને વર્ણવે છે કે હે ગોવિંદ. કારણ કે અહીંયા ગોવિંદ શબ્દ શું કામે કે છે, કારણ કે હવે આનંદ વિશે વિચારે છે. એટલે કે ગોવિંદનો મતલબ, જેમ આપણે ગઈકાલે ભગવાન કૃષ્ણ જે અલગ અલગ નામો જે છે એના સંદર્ભમાં આપણે જાણ્યું હતું કે ભાઈ આપણે ઇન્દ્રિયોને આનંદ આપનારા છે, અને ગૌ એટલે કે ગાયોને પણ આનંદ આપનારા છે. ગોવિંદનો અર્થ એ બે રીતે થાય છે આપણે. એટલે કે ભાઈ જ્યારે એને કીધું ને કે ભાઈ આ બધાની સામે જો વિજય પ્રાપ્ત કરી લઉં અને મને રાજ્ય મળી જાય, તો પણ મને એમાંથી સુખ નહીં મળે, મને આનંદ નહીં મળે. એટલા માટે અહીંયા ગોવિંદ તરીકે પોતે વર્ણવે છે. હે ગોવિંદ, અમને રાજ્ય, સુખ અથવા જીવનથી પણ શું લાભ થવાનો? માની લો રાજ્ય મળી ગયું, તો ભાઈ પોતાના પરિવારજનોને મારીને જ ગાદી ઉપર બેઠા ને, બોલવા વાળા તો બધા બંને બાજુ બોલવાના છે. એ લોકો શું કહેશે કે ભાઈ ચાલો હસ્તિનાપુરની ગાદી તો મેળવી લીધું પાંડુએ, પણ કર્યું શું? એ લોકોએ એના જ ભાઈઓને મારીને તો એ ગાદી ઉપર બેઠો તમારે. આપણે લોકોના મોઢે તો તાળા બાંધી નથી શકવાના તમારે. તો આ બધી પરિસ્થિતિ છે ને, આપણે આમ જોવા જઈએ ને તો આજની તારીખમાં પણ આપણી સામે આવી જ છે. ઘણી બધી વાર આવા સંજોગો, પરિસ્થિતિ અને ઘટનાઓ આપણી સામે બને છે. આપણે કે શું કરવું, શું ન કરવું તમારે. કારણ કે દુનિયા તો બંને બાજુ બોલવાની છે. અને સુખ, હવે એ બધા માની લો એ રાજ્ય મળી જાય અને લોકો આવી રીતે નિંદા કરતા હોય તમારે, તો એ રાજગાદી ઉપર બેસીને એ લોકોને સુખ મળવાનું છે, શાંતિ મળવાની છે. ઇવન આપણે કહીએ ને કે ભાઈ ભગવાન રામે પણ જ્યારે એની પવિત્ર સીતા મૈયાને પાછા લઈ આવે છે, ત્યારે પણ ધોબી એક નિંદા કરે છે તમારે. એટલે કે બોલવા વાળા તો બધા બોલવાના છે તમારે. અને એની નિંદાથી બચવા માટે સીતા મૈયા પણ અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડ્યું હતું આપણે. તો પછી ક્યાંથી આ પાંડવ લોકોને પણ અહીંયા સુખ મળે, અથવા તો જીવનથી પણ શું લાભ થશે? માની લો એ જીવન એ લોકોને મળેલું હશે, તો આવું કષ્ટદાયક નિંદા લોકો કરતા હોય, તમારે દુઃખ આપતા હોય અથવા કટુ વચન બોલતા હોય, તો એ પોતાનું જીવન જે પોતે બચાવેલું હોય, સામેવાળાને યુદ્ધ જીવીને પોતાના જીવન ઉપર એને એમ લાગે અમે કેવું જીવન જીવી રહ્યા છે, આ જીવન શું અમારું સારું છે તમારે? પોતાના જીવનથી એને ધિક્કાર થઈ જાય આપણે. તો એ જ અર્જુન અહીંયા વર્ણવે છે કે એનાથી અમને શું લાભ થવાનો છે. કારણ કે જે લોકો માટે અમે આ સર્વ ઈચ્છીએ છીએ તેઓ જ બધા જ આ યુદ્ધ ક્ષેત્રમાં ગોઠવાયેલા છે. આપણે આ બધું શેના માટે કરીએ છીએ? આપણા પરિવારજનો માટે, આપણા આપ્તજનો માટે, આપણા કુટુંબીજનો માટે, તેના જ માટે આપણે બધું કરતા હોઈએ છીએ તમારે. ઘણીવાર સાચું ખોટું પણ કંઈક ને કંઈક આપણે કરતા હોઈએ છીએ. પણ માની લો આપણા જ પરિવારજનો જો આપણી સામે ન રહીએ, અથવા તો આપણા પરિવારજનો, આપ્તજનોમાંથી જ લોકો આપણી નિંદા કરે, કટુ વચન આપણા માટે વાપરે, તો પછી આપણને કેટલું દુઃખ થાય. આપણે ઘણીવાર આપણી લાઈફમાં વિચારતા હોઈએ છીએ કે આ બધું મેં કર્યું શેના માટે? મારા પરિવાર માટે, મારા પત્ની માટે, મારા બાળકો માટે, મારા કુટુંબીજનો માટે. અને અત્યારે હવે મારી આ સ્થિતિ થઈ તમારે. ઘણીવાર આપણને પણ પોતાની આપણી લાઈફમાં એવો અફસોસ થાય છે. આપણે જ્યારે આવી બધી પરિસ્થિતિઓમાંથી પસાર થતા હોઈએ,
ત્યારે આપણને લાગે કે ભાઈ મારા જીવન એકદમ બેકાર ગયું, તમારે શું કર્યું મેં મારા જીવનમાં તમારે. તો અહીંયા પણ અર્જુન એવી જ પરિસ્થિતિની કલ્પના કરે છે કે માની લો આ બધાને હણીને અમને રાજગાદી મળી ગઈ અને લોકો જ્યારે અમારી નિંદા કરશે, અમારા કટુ વચન અમારા માટે વાપરશે, તો અમે ન તો એ રાજગાદીનું સુખ મેળવી શકશું, ન તો અમને અમારા જીવન પ્રત્યે પણ અમને કાંઈ એવી સારી ભાવના જાગશે. ઉલટાનું અમારું જીવન અમારા જ માટે ધિક્કારમય થઈ જશે. કે ભાઈ કહેશે કે જો એના જ ગુરુને માર્યા, એના ભાઈઓને માર્યા, જેના ખોડામાં રહીમો તો એને જ માર્યા તમારે, આવા બધા વચનો વાપરશે તો પછી અમને કેટલું અફસોસ થશે, કેટલું દુઃખ થશે. એટલા માટે એવી રીતે વર્ણવે છે. હે મધુસૂદન, મધુ નામના આપણે દૈત્યનો, મધુ અને કૈટબ નામના દૈત્યનો વધ કરેલો એટલે મધુસૂદન શબ્દ વાપરવામાં આવેલો છે. ભગવાન શ્રી કૃષ્ણને સંબોધવામાં આવેલો છે. જ્યારે ગુરુજનો, પિતૃઓ, પુત્રો, પિતામહો, મામા, સસરા, પૌત્રો, શાળા અને અન્ય સગા સંબંધીઓ તેમના પ્રાણ તથા ધન ત્યજવા તત્પર છે. અહીંયા જો આ બધા એમના પરિવારજનો છે, બધા આપ્તજનો છે, બધા પૂજનીય છે, બધા એના કુટુંબ પરિવાર વાળા જ છે તમારે. અને એ લોકો બધા પણ અત્યારે શું પોતાના પ્રાણ, કારણ કે યુદ્ધ ભૂમિ ઉપર આવ્યા હતા, કાંઈ પણ થઈ શકે, કા મરે કા મારે તમારે, એટલે કે પોતાના પ્રાણ તજવા માટે રેડી છે. અને ધન પણ, હવે એ લોકો બધા જે રાજાઓ હતા એ લોકો પાસે શું ઓછું ધન હતું? બધા મોટા મોટા રાજાઓ હતા, મોટા મોટા રાજ્યના વહીવટ ને બધું સંભાળતા હતા. બધું મૂકી કરીને અહીંયા યુદ્ધ લડવા આવ્યા ને તમારે, એકબીજાનો સાથ દેવા આવ્યા ને, અને મારી લો એ યુદ્ધમાં એ લોકો હણાઈ જાય તો એ લોકો બધું જે ભેગું કરેલું હોય, ધન, રાજ્ય, આ તે બધું પણ તો વયું જાય તમારે. દેટ મીન્સ કે ઈ છોડવાની ગણતરીથી એ લોકો અહીંયા યુદ્ધ લડવા આવેલા હતા તમારે. અને ઈ જ અર્જુન કહે છે કે આ લોકો બધા ત્યજવા તત્પર છે અને મારી સામે ઊભા છે. ત્યારે ભલે તેઓ મને હણી નાખે તો એ હું આ સૌનો સંહાર કરવાની શા માટે ઈચ્છા કરું? કે ભાઈ ભલે માની લો હું અત્યારે નિયત થાય ઉભો રહું અને એ લોકો મારો સંહાર કરશે તો પણ હું શું કામ એવા દુષ્કૃત્યમાં પ્રવૃત્ત થાવ? મારે શું કામ એવા ખોટા કર્મ કરવા? મારે શું કામ એવી પરિસ્થિતિમાં મુકાવું કે એ લોકોને હું હણવાનો જવાબદાર બનું તમારે? આવા પ્રશ્નો એના મનમાં થાય છે. આના સંદર્ભમાં પણ આપણે જોઈએ કે ભાઈ આપણા પરિવારજનોમાં પણ છે ને ઘણી વાર આવી સ્થિતિ અને ઘટનાઓ સર્જાય છે કે ભાઈ એના કારણે મારે શું કામ એમ કરું, એના કારણે હું શું કામ એમ કરું? તમારે જે થાવું હશે એ ભોગવશે તમારે, મારે શું કામ એવી રીતે કંઈ કરવાની જરૂર નથી તમારે. આપણે ત્યારે આપણો પણ પોતાનો સ્વાર્થ જોઈએ છે તમારે. એ જીવ માત્રના પાલનહાર, બદલામાં મને આ પૃથ્વી તો શું પણ ત્રણેય લોકનું રાજ્ય મળે તો પણ આ બધાની સામે હું લડવા તૈયાર નથી. ત્રણેય લોકનું રાજ્ય શું કામે કે છે અને પૃથ્વીનું રાજ્ય શું કામે કે છે? કારણ કે ત્યારે જે 18 અક્ષરોની સેના જે ભેગી થયેલી હતી, બધા લોકો પોતાનું રાજ્ય ને બધું છોડીને અહીંયા લડવા આવ્યા હતા. માની લો એ લોકો રાજ્ય ત્યાં હણાઈ જાય, રાજા હણાઈ જાય તો એના રાજ્યનું શું થાય? તો જે જીતે પક્ષ એના પાસે રાજ્ય બી આવી જાય તમારે, પ્રજા બી આવી જાય, ધન બી આવી જાય, બધું આવી જાય. તો એ ગણતરી પ્રમાણે 18 અક્ષરોની જે સેના હતી ત્યારે આખી દુનિયામાં જેટલા રાજા અને બધા રાજ્યો હતા એ બધા લોકો અત્યારે એકત્રિત થયેલા હતા. અને જો બધા માયરા જાય અને પાંડવ જીતી જાય તો પાંડવને જ આ બધાનું રાજ્ય મળી ગયું ને તમારે. એટલે કે એક રીતે એને ત્રણેય લોકનું રાજ્ય મળી ગયું, આખા પૃથ્વીનું એને રાજ્ય મળી ગયું તમારે. તો પણ એ કહે છે કે ભાઈ આ પણ ચીજ તો મને મળી જતી હોય તો પણ અમને હું એના માટે તૈયાર નથી. ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કઈ પ્રસન્નતા પ્રાપ્ત થવાની છે? કારણ કે અલ્ટિમેટલી મેઇન યુદ્ધ કોના માટે હતું, કોની સાથે હતું? તો કે ભાઈ કૌરવ અને પાંડવો વચ્ચે. બાકી તો બધા એકબીજાને સાથ દેતા હતા તમારે. અને કૌરવ એટલે કે ભાઈ ધૃતરાષ્ટ્રના પુત્રો તમારે. એટલે ધૃતરાષ્ટ્ર એટલે કે ભાઈ એમના પિતાના મોટા ભાઈના પુત્રો થયા ને તમારે. તો કે ભાઈ ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને લોકોને શું થવાનો ફાયદો તમારે? હરે કૃષ્ણ અમને શું પ્રભુજી. આનંદ મળવાનો તમારે? હરે કૃષ્ણ પ્રભુજી. એ પ્રભુજી બોલે. એટલે અર્જુને તો બધાને માફ પણ કરી દીધા પ્રભુજી, એમની જોડે જે અત્યાચાર કર્યો, બરોબર. તો હવે આ યુદ્ધ છે પ્રોપર્ટી માટે થાય છે એવું જ થઈ ગયું પ્રભુજી, બરોબર. હરે કૃષ્ણ. જો પ્રોપર્ટી માટે અને બીજું અહંકાર માટે ઈગો ક્લેશ છે. પ્રોપર્ટી કરતા પણ વધારે અહીંયા છે ને અહંકાર છે. આજે દુર્યોધનનો અહંકાર જ હતો ને. માની લો એને રાજ્યની લાલસા તો હતી જ, બરાબર હતી, પણ એક શું હતું કે ભાઈ 100ની નોક જેટલી પણ હું જમીન નહીં આપું પાંડવોને. એક દુશ્મનાવટ હતી, એક વેર ભાવના હતો અને પોતાનો અહંકાર હતો તમારે કે ભાઈ ના હું કોઈ કાળે અથવા કોઈ સંજોગો એ લોકો સાથે હું કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરું તમારે, બાંધછોડ નહીં કરું તમારે. બાકી અધરવાઇઝ તો બધા આપણે કહીએ ને કે 5 ગાઉ માટે એ લોકો સંતોષાઈ જવાના હતા. ભગવાન શ્રી કૃષ્ણ એટલું નાનકડી વિનંતી કરે છે પાંડવોના બિહાફમાં. પણ અહંકાર આપણે કહીએ ને કે એટલો મોટો આપણે કહીએ મોટો દુશ્મન છે આપણો
કે ભાઈ આપણને ઘણીવાર આપણને શુંનું શું કરાવે છે. હવે પછી આગળ જોતા જોઈએ તો હવે 36મા શ્લોકમાં એક બીજું આપણે અર્જુન એક પ્રશ્ન લાવીને ઉભો રાખે છે. તો પહેલા આપણે જોયું કે ભાઈ કરુણા, પ્રેમ અને અથવા તો લાગણીથી પોતે વ્યાપક થયેલો છે, એટલા માટે એને શારીરિક રિએક્શન જોયા. પછી આપણે જોયું કે ભાઈ એને કોઈ આનંદ નથી, એટલે કે એ સમજે છે કે જો હું ક્ષત્રિય તરીકે લડું ને બધાને હણી નાખું ને વિજય પ્રાપ્ત કરી લઉં અને આખા પૃથ્વીનું સામ્રાજ્ય મને મળી જાય તો પણ મને એમાં કોઈ આનંદ નથી. તમારે એ એક બીજો પ્રશ્ન ભગવાન સમક્ષ એને મૂક્યો. અને હવે અહીંયા ત્રીજો પ્રશ્ન પાપના સંદર્ભમાં મૂકે છે. તો કે છે કે જો મેં આવા આતતાઈઓને હણશું, આતતાઈઓ એટલે કે શું? ઘોરમાં ઘોર અપરાધ અથવા કઠોરમાં કઠોર આપણે નિંદનીયમાં નિંદનીય અપરાધ કરેલા હોય એવા બધા આતતાઈઓ, જેમ કે નાનપણમાં ઝેર આપે છે, કુંતી માતાની સાથે બધાને બાળવાની પ્રયત્ન કરે છે તમારે, પછી એવા શસ્ત્રોનો ઉપયોગ કરે છે એ લોકોને મારવા માટે તમારે, કપટથી ધ્રુત ક્રીડામાં બધું રાજ્ય અને ધન ને બધું પોતે લઈ લે છે તમારે, પછી એમની જ પત્ની ઉપર અથવા તો એમની જ કુળવધુ ઉપર આપણે એની ઇજ્જત ઉપર હાથ રાખે છે. તો આ બધા શું છે? બહુ ઘોર અપરાધ છે. આ બધા ઘોર અપરાધ એને આપણે આતતાઈઓ કહેવાય. અને આના માટે આપણે છે ને જો મોતની સજા પણ જો રાજા આપે તો એ પણ આપણે ખોટો દંડ નો કહેવાય, અથવા તો એકદમ યથાર્થ દંડ આપણે કહેવાય. તો ડેફિનેટલી અર્જુન પણ એ જ કહે છે કે ભલે એ લોકોએ આવા ઘોર અપરાધ કર્યા અને અમે લોકો અત્યારે હણશું તો અમે પાપમાં જ પડીશું. શું કામે કહે છે પાપમાં જ પડીશું? કારણ કે અલ્ટિમેટલી તો પોતાના આપ્તજનોને જ માર્યા ને. શું કહો છો કે ત્યાં પ્રભુજી? પ્રભુજી, તો એને હવે કોઈ ન્યાય ના મળે, બરોબર? અત્યારે તમને લોકશાહી છે પ્રભુજી, બરોબર? તો લોકો પૈસાના જોર પર બધું પેલે કરી નાખતા હોય, અને કદાચ એને એવી રીતે પોતાનું રક્ષણ કરવા માટે કોઈનું મીન્સ કોઈને મર્ડર કરી નાખે, બરોબર? તો પ્રભુજીને પાપ ના લાગી શકે ને? હરે કૃષ્ણ પ્રભુ. સમજો નહીં, શું ફરીથી પૂછો કે સમજો નહીં. પ્રભુજી, તે વખતે રાજાશાહી હતી એટલે બિલકુલ ગરીબ માણસને પણ ન્યાય મળી જતો હતો, બરોબર? અત્યારે તો કેવું છે કે જે લોકો પૈસાના જોર પર પોતાની શાખની સત્તાના જોર પર કેવું કરતા હોય છે, બિલકુલ સામાન્ય માણસને તો કઈ ઇજ્જત મળતી નથી, ન્યાય તો મળતો જ નથી, આપણે જોઈએ છે, બરોબર? તો કદાચ આ વ્યક્તિ એવું વિચારે કે જેને શાસ્ત્ર વાંચ્યું છે, બરોબર, કે શાસ્ત્રની અંદર બિલકુલ પાપ નથી લાગતું કે આવા માણસોને હણવા માટે, તો પછી શું પ્રભુજી કે એને મીન્સ આ કૃત્યુ કરે તો શું એને કઈ થાય નહીં પ્રભુ? હરે કૃષ્ણ. પાપ ના ના થાય? પ્રભુજી, કે જો એક્શન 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 લેવી જોઈએ પ્રભુજી, અમારું કેવું છે. ના, જો આના સંદર્ભમાં કલયુગના સંદર્ભમાં તમે પ્રશ્ન બરાબર કર્યો છે કે ભાઈ પૈસાના હિસાબે, પૈસાની શક્તિના હિસાબે કે કંઈક લાગવગની શક્તિના હિસાબે એને જે કંઈક એવા અપરાધો કર્યા હોય, ગુનાઓ કર્યા હોય અથવા તો દોષ કર્યા હોય તેમાંથી પોતે છટકી જાય છે તમારે. પણ એ વ્યક્તિને છે ને આપણે અલ્ટિમેટલી તમે જુઓ ને તો એનું જે અંદરનું જે મન હોય છે ને અથવા જે દિલ હોય ને એ એને ડંખે છે તમારે. અને આજે નહીં તો કાલે એને છે ને પોતાને અફસોસ થાય છે, પસ્તાવો થાય છે કે ભાઈ આ ચીજ મેં ખોટી કરેલી છે તમારે. જો એ આવા માર્ગમાં એનું અથવા તો આ જ્ઞાન એને પ્રાપ્ત થયેલું હોય તો. બાકી જો એને આખી જિંદગી તમોગુણમાં પોતે કાઢી નાખે અને એવી જ રીતે જો મૃત્યુ પામે તો એ પ્રમાણે એની આગલી ગતિ થવાની છે. કારણ કે બધા કર્મોની ભગવાન એને સજા તો આપવાના જ છે તમારે. કોઈ કર્મમાંથી છૂટી શકતું નથી. માની લો અત્યારે કલયુગમાં ભગવાને એને કોઈક એવી શક્તિ આપેલી હતી કે જેના પ્રતાપે એવા પોતે અપરાધોમાંથી પોતે છટકી ગયો તમારે. પણ ભગવાન તો બધું જોવે છે ને, આપણી અંદર જ બેઠેલા છે, બધો હિસાબ રાખે છે, લેખાજોખા રાખે છે. તો કદાચ એને અત્યારે આ જન્મમાં ન ભોગવવું પડે તો આગલા યોનિમાં એને ભોગવવું પડે તમારે. અને માની લો આ જન્મમાં ભગવાનની કૃપા થાય અને કાંઈક એનું જ્ઞાન પ્રાપ્ત થાય તો શું છે પોતે પોતાના મનમાં એનું પ્રાયશ્ચિત કરવા માટે છે ને કંઈક ઉપાય ગોતે છે તમારે. અથવા તો એને મન અંદરથી મન ડંખે છે. અને જો એ પણ ન કરી શકતો હોય ને તો ઘણીવાર શું છે એ વ્યક્તિ પોતાના જ્ઞાનના પ્રતાપે વ્યક્તિ અથવા એવી પરિસ્થિતિની સામે જઈને પોતાની માફી માંગે છે કે ભાઈ આ ચીજ મેં ખોટી કરેલી હતી, મારાથી આવી રીતે કૃત્ય થયેલું છે, મને માફ આપો. આવા 2-3 રસ્તા એની પાસે હોય છે અને પોતે એમાં પ્રવૃત્ત થાય છે. સજા નથી થતી એવું ક્યાં નથી તમારે. કાં તો પોતે પોતાને સજા આપે છે આ જ જીવનમાં, જો એ જ્ઞાન એને પ્રવૃત્ત થઈ જાય તો, અને જો ન થાય તો પછી ભગવાન એને આવતા એના જન્મમાં એને સજા આપે છે. પણ સજામાંથી છટકતા નથી, કર્મમાંથી પોતે છટકતા નથી. એટલે તો કે છે ને કે ભાઈ આ જીવનમાં જીવતા જીવત આપણને એવા કોઈ દોષ અથવા અપરાધ આપણે કરેલા હોય જેનું આપણને પાછળથી જ્ઞાન દ્વારા આપણને એનો અહેસાસ થાય તમારે, તો બને છે તો માફી માંગી લ્યો, કાં પ્રાયશ્ચિત કરી લ્યો, કાં પછી એનો કંઈક નિવેડો કરવા માટે આપણે ભગવાનની શરણાગતિ લ્યો કે ભગવાન આ મારાથી અપરાધ અને પાપ થયેલું છે અને મને એમાંથી તું મુક્ત કર તમારે. આ રીતે પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. જી અમરીશનાથ પ્રભુજી, શું કહો છો?
પ્રભુજી એટલે તો કે છે ને કે ઉપરવાળો જોવે છે, કારણ કે બધા જ હૃદયમાં ભગવાન બેઠેલા જ છે અને એના કર્મ પ્રમાણે એને મળવાનું છે. હરે કૃષ્ણ. બરાબર, દરસ. તો અહીંયા એ જ રીતે કે છે કે જો અમે પાપમાં પડીશું ડેફિનેટલી, કારણ કે પોતાના જ આપતજનો, પરિવારજનો, ગુપ્તજનો, બ્રાહ્મણજનો બધાને જો મારે તો એ લોકોને પાપ લાગે તમારે. અને તેથી જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શું લાભ થવાનો છે કે ભાઈ ત્રિલોકીનું રાજ્ય બી મળી જશે તોય અમને કોઈ સુખ નથી, આનંદ નથી અને લાભ નથી. તો પછી આવા લોકોને અમારે હણવા શું કામે તમારે? અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકશું તમારે? એટલે કે આવી રીતે અહીંયા એક નવો પોઈન્ટ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ મૂકે છે કે ભાઈ અમે જો એ લોકોને હણશું તો અમે પાપમાં પડીશું તમારે. અત્યારે આપણે શું છે, અર્જુનની સ્થિતિના હિસાબે આપણે સમજવાની કોશિશ કરીએ. આપણે ડેફિનેટલી ભગવાન આનો બધાનો જવાબ આપણને આવતીકાલના બીજા અધ્યાયમાં આપવાના જ છે, ત્યારે પણ આપણે સમજણ શક્તિ કેળવશું. પણ અત્યારે આમાં શું છે, આપણે થોડા ડીપલી એટલા માટે જઈએ છીએ કારણ કે અર્જુનની પોઝિશનમાં આપણે પોતાની જાતને મૂકીને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવવાની કોશિશ કરશું ને તો જ આપણને આ બધું જ્ઞાન સમજાશે એક ભક્ત બનીને. બાકી જો અત્યારે આપણે ઊંડા નહીં ઉતરીએ અને અર્જુનની જેમ આપણે પણ ભાવુક નહીં થઈએ તમારે, તો કદાચ આપણે અર્જુનની સ્થિતિને આપણે ચૂકી જશું તમારે, આપણે મિસ કરી જશું. અને પછી જે કાલે ભગવાન એનો જે ઉત્તર આપશે ને એ કદાચ ઉત્તરને આપણે સારી રીતે ગ્રહણ નહીં કરી શકીએ, આપણી અંદર ઉતારી નહીં શકીએ તમારે. તો જે અત્યારે અર્જુનની સ્થિતિ છે ને, આપણે પોતાની સ્થિતિમાં એવું ભાવુક બનીને આપણે પણ એ કહી શકીએ કે એવી લાગણીમાં તણાવવાની જરૂરી છે તમારે. તો જ કાલે જે ભગવાન આપણને જ્ઞાન આપશે ને એ જ્ઞાનને આપણે એબ્ઝોર્બ કરી શકશું, આપણે ગ્રહણ કરી શકશું, આપણી અંદર ઉતારી શકશું તમારે. અધરવાઇઝ જો આપણે અર્જુનને અત્યારે ઓવરટેક કરીને જાશું તમારે કે ભાઈ ભગવાને તો બધાના સોલ્યુશન આપી દીધા હતા ને, તો સોલ્યુશન તો ભગવાને આપ્યા હતા જ, પણ આપણે ચૂકી જશું કારણ કે આપણે અર્જુનની સ્થિતિમાં આપણે પોતાની જાતને મૂકવામાં જે છે નિષ્ફળ ગયા તમારે. એટલા માટે આપણે થોડુંક અત્યારે ડીપલી અથવા ઇમોશનલ અથવા તો લાગણીવશ થઈને આપણે આ બધું આને સમજવાની કોશિશ કરીએ છીએ આપણે. શું લાગે છે, બરાબર છે કે નહીં? કે પછી આ બધા શું કહેશો, ન કરવું જોઈએ? ના, બરોબર છે પ્રભુજી. એટલે આ લક્ષ્મીપતિ પણ એવું કહે છે ને પ્રભુજી, તો તમે જ લક્ષ્મીના પતિ છો, તમારી જોડે બધું છે, બરોબર? તો આ યુદ્ધ કરવાની કોઈ જરૂર છે, સિમ્પલ છે. અને મારા ભાઈ પણ છો તમે. બરોબર, બધું જ આપી દે, બરોબર. તો પછી એટલે આ ખરેખર પ્રભુજી ખૂબ ડીપમાં અંદર કેવું છે કે ભગતના જેવા ભાવની અંદર હોય ને એટલે બિલકુલ કોન્સન્ટ્રેશનથી સાંભળતા હોય ને પ્રભુજી, તો બિલકુલ એનો ખૂબ સરસ એમ ઇફેક્ટ થતી હોય, બરોબર ને? એટલે બધાએ બિલકુલ ધ્યાનપૂર્વક સાંભળવું જોઈએ અને પ્રશ્ન પૂછવા જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ધન્યવાદ. તો હવે અહીંયા પણ અર્જુન એ જ કે છે 37 અને 38માં શ્લોકમાં કે હે જનાર્દન, લોભ ને વશ થયેલા મનવાળા આ લોકો એટલે કોણ? તો કે ભાઈ દુર્યોધન ને બધા કૌરવ સેના તમારે. અને લોભ ને વશ થયેલા, કારણ કે અલ્ટિમેટલી પોતાને રાજગાદી નહોતી છોડવી, 100ની નોક જેટલી પણ જમીન આપવી નહોતી તમારે. એટલે એક જાતનો લોભ થયો ને, લાલચ થઈને અહંકારની સાથે સાથે જે પ્રમાણે કીર્તિમાં પ્રભુજીએ કીધું ને, સંપત્તિ માટે જ એક ઝઘડો હતો ને તમારે, બે ભાઈઓના એક જ કુટુંબના ભાઈઓ વચ્ચે તમારે. તો આ શું આપણને અત્યારે આજની તારીખમાં નથી દેખાતું? ઘણીવાર આપણે દેખાય છે કે ભાઈઓ વચ્ચે તમારે આ સંપત્તિ માટે કેટલા મોટા ઝઘડા થાય છે અને એકબીજા ભાઈઓ જ એકબીજાના વેરી બની જાય છે તમારે, એકબીજાની સાથે અબોલા લઈ લે છે તમારે. શેના કારણે? સંપત્તિના જ કારણે. એક જણને વધારે મળ્યું, એક જણને ઓછું મળ્યું, એક જણની સાથે વેરભાવના થઈ તમારે. તો એ જ અહીંયા અર્જુન કે છે. આપણે અત્યારે એ સેન્સમાં પણ આપણે સમજવાનું છે કે ભાઈ અર્જુનનો જે પ્રોબ્લેમ હતો એ ખાલી 5000 વર્ષ જૂનો પ્રોબ્લેમ નહોતો. આજની તારીખમાં ઉલટાનો ઘોર એના કરતા વધારે આ જ પ્રોબ્લેમ મોટું અને વ્યાપક અને બહુ આપણે કહીએ ને કે ભાઈ કરુણ રૂપ લઈને આપણી સામે અત્યારે ઉભેલા છે તમારે. એટલે કે આ રીતે લોભને વશ થઈને મનવાળા લોકોને અમે પોતાના પરિવારને હણવામાં કે મિત્રો સાથે લડવામાં કોઈ દોષ જોતા નથી. એટલે કે ભલે એ લોકો દોષ ન જોતા હોય, એ લોકો અત્યારે કહે ને કે ભાઈ માયાથી એ લોકો આવૃત થયેલા છે, લોભી બનેલા છે, લાલચી બનેલા છે તમારે, પોતાના અહંકારથી પોતે પીડિત છે તમારે. એટલે એ લોકોને માની લ્યો આ ભાઈઓને અથવા તો કુટુંબીજનોને, પરિવારજનોને, આપતજનોને મારવામાં કોઈ દોષ નથી દેખાતો, પણ કુળનો નાશ કરવામાં અપરાધ જોનારા આપણે આવા પાપ કર્મો કરવામાં શા માટે પ્રવૃત્ત થઈએ છીએ? તો અત્યાર સુધી છે ને અર્જુન પોતે એકલો પોતાનું વિચારતો હતો તમારે, પણ હવે છે ને અહીંયાથી છે ને ભગવાનને પણ છે ને સાથે ઢેળે છે તમારે. એટલા માટે કે છે કે ભાઈ
ભલે એ લોકો ગમે તે કરતા હોય, ગમે તેવા આતાઈ હોય, ગમે તેવા અપરાધ કર્યા, ગમે તેવી લોભ છે, ગમે તેવી લાલચ વૃત્તિ છે, ગમે તેટલો અહંકાર છે, ગમે તેટલા બુરા માણસો છે, એ લોકોને જે કરવું હોય કરે. પણ આપણે શું કામ, એટલે કે ભાઈ હવે અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણને બંનેને પોતે સાથે લઈ લઈએ છે તમારે, કે ભાઈ આપણે શું કામે આવા અપરાધમાં પડીએ તમારે, આપણે એવા આતાઈઓને શું કામે મારીએ, આપણે શું કામે આવા પાપ કર્મમાં પ્રવૃત્ત થઈએ, આપણે શું કામે આપણા કુટુંબીજનો ઉપર જ આપણે એ લોકોને મારવાનો આપણે આરોપ આપણા ઉપર લઈએ તમારે. એટલે કે એવી રીતે હવે ભગવાન શ્રી કૃષ્ણને પોતાની સાથે ખેંચે છે તમારે. હજી આગળ કે છે, આ એના પાપના સંદર્ભમાં જ પ્રશ્ન હતો. અને હવે આવે છે ચોથો પ્રશ્ન, એટલે કે કૌટુંબિક પરંપરાઓનો. તો અહીંયા 39મા શ્લોકમાં કે છે કે રાજવંશના વિનાશ સાથે ડેફિનેટલી જ્યારે આ યુદ્ધ થશે, એટલે કે બધા રાજાઓ લોકો માર્યા જશે, તો એની પ્રજાજનો તો અનાથ થઈ જાય ને. કારણ કે પહેલાના વખતમાં છે ને રાજા છે ને એક આપણે ગાર્જિયન અથવા તો એક આપણે માતા પિતા તરીકેના પ્રજા માટે ગણાતા તમારે. અને જો રાજા હણાઈ જાય તમારે, તો એની પ્રજા જે છે આપણે અનાથ થઈ જાય તમારે, જ્યાં સુધી કોઈ બીજા એની કાળજી ન લે તમારે. તો જે આ રાજવંશ છે તમારે એનો વિનાશ થશે, તો શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે. અહીંયા એક આપણે કહી શકીએ કે ભાઈ અર્જુનની થોડી ઘણી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઈ છે, કારણ કે ઈ જે આ કુટુંબ પરંપરા જે છે ને એને શાશ્વત સમજે છે, એટલે કે પરમાનન્ટ સમજે છે. તો કોઈ પણ કુટુંબ પરંપરા છે ને પરમાનન્ટ નથી. આજે ઇવન આપણા કુટુંબનો જો આપણે દાખલો લઈએ, તો ઘણી બધી એવી પરંપરાઓ આપણા બાપ દાદા લોકો ફોલો કરતા હશે, પણ આપણે એ બધી પરંપરાઓ કેટલી આપણે પાડીએ છીએ અત્યારે. અને પાછી આપણે કેવી નવી પરંપરાઓ શરૂ કરી છે તમારે, જે આપણા નેક્સ્ટ જનરેશન લોકો પાડશે તમારે કેટલા વખત સુધી. એટલે કે આ પરંપરાઓ જે છે, અને પર્ટિક્યુલરલી કુટુંબિક પરંપરાઓ, સામાજિક પરંપરાઓ જે છે એ ટેમ્પરરી છે, એ કોઈ દી શાશ્વત નથી હોતી. જનરેશન બદલાય, બધું બદલાય છે તમારે. અને આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જશે. એટલે કે એ વિચારે છે કે જે જ્યારે પ્રજાજનો અનાથ થઈ જશે, કોઈ એની કાળજી લેવા વાળું નહીં રહે, અને આ પ્રમાણે જ્યારે કુટુંબ પરંપરાઓમાં કોઈ માનશે નહીં, એનો બધા અવરોધ કરશે, અથવા તો એનું ચલન જે છે ઓછું થઈ જશે, આખી જે કૌટુંબિક વ્યવસ્થા છે આપણે અસ્તવ્યસ્ત થઈ જશે. એટલે કે બધું ડિસબેલેન્સ અને બધું ડિસઓર્ડર બધું થઈ જશે. એટલા માટે કે છે કે કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જશે. એટલે કે આમ તેમ ખોટી બધી પ્રવૃત્તિઓમાં પણ સામેલ થઈ જશે. કેવી પ્રવૃત્તિઓમાં સામેલ થશે પણ આગળ પોતે વર્ણવે છે. તો કે છે 40મા શ્લોકમાં, હે કૃષ્ણ, જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે. કોઈ પણ કુળમાં અધર્મનું પ્રાધાન્ય ક્યારે થાય, જ્યારે ઈ જે કુળ જે છે અનાથ થઈ જાય તમારે, અથવા તો એની દેખભાળ અને સાર સંભાળ લેવા વાળું કોઈ એવું વડીલ અથવા તો કોઈ એવું મુખ્ય વ્યક્તિ હોય, એનું અસ્તિત્વ ન રહે તમારે, ત્યારે આખું કુટુંબ જે છે અસ્તવ્યસ્ત થઈ જાય તમારે. એટલા માટે કે છે કે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થશે. એટલે કે જ્યારે અસ્તવ્યસ્ત થઈ જાય, ત્યારે બધા પોતપોતાની મરજી પ્રમાણે ચાલે. આજે આપણે જોઈએ છીએ આ કળિયુગમાં, આપણે પહેલાના વખતમાં લોકો બધા એક આખું કુટુંબ એક પરિવાર તરીકે રહેતું. બધા મોટા લોકોને આદર આપતા, માન આપતા, સન્માન આપતા, બધું માનતા કરતા. પણ આજે આપણે શું જોઈએ છે કે ભાઈ પતિ પત્ની પણ આપણે બધા અલગ અલગ રસ્તે જતા હોય. કદાચ પત્ની એક જગ્યાએ રહેતી હોય અને પત્ની પાછી બીજી જગ્યાએ રહેતી હોય, કંઈક એવા જોબ ને એવા બધા અવસ્થાના કારણે હોય તમારે. અને એ લોકો પાછા પોતપોતાની લાઈફસ્ટાઈલ પ્રમાણે પણ પોતે જીવતા હોય. છોકરાઓ પાછા બીજી જગ્યાએ બધા હોય તમારે. તો આવી રીતે આખું કુટુંબ જે છે બધું છિન્ન ભિન્ન થઈ જાય છે તમારે. અને બધા પોતપોતાની મરજી પ્રમાણે, કોઈને કઈ પૂછવાનું નહીં, કોઈનું કઈ માનવાનું નહીં, કોઈને કઈ કહેવાનું નહીં. જે પોતાના મરજીમાં આવે એ પ્રમાણે બધું ચાલતા હોય છે તમારે. એટલે કે ભાઈ કુટુંબનું પણ આપણે સારી રીતે આપણે કહી શકીએ કે ભાઈ આચરણ અથવા તેમાં સંસ્કાર આપણને નથી મળતા. આપણે કહી શકીએ ને કે સારિકા માતાજી જેવા ભાગ્ય જ અત્યારે હોય તમારે, કે જેમના પુત્ર એમને કહેતા હોય તમારે ભગવદ્ ગીતાનું જ્ઞાન ને બધું પ્રાપ્ત કરવા માટે ગુરુજનોનો આપણને સંગાત મળેલો હોય. આવા કુટુંબીજનો, આવા પરિવાર આપણને આજની તારીખમાં બહુ ઓછા જોવા મળે છે તમારે. બાકી અધરવાઇઝ આપણને આખું છિન્ન ભિન્ન અને અસ્તવ્યસ્ત જ કુટુંબ પરિવાર આપણને જોવા વધારે મળે છે. હસબન્ડ એક જગ્યાએ હોય, વાઈફ બીજી જગ્યાએ હોય, પુત્ર બીજી જગ્યાએ હોય, બીજો ઓલો બીજી જગ્યાએ હોય તમારે. અઠવાડિયા, મહિને કે એક દિવસે એકાદ વાર મળતા હોય તમારે. અને આવી રીતે ચાલતો હોય છે. ના કહેવાનું, ના પૂછવાનું, ના કઈ જાણવાનું તમારે. એટલા માટે કે છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થશે. કુળની સ્ત્રીઓ કેવી રીતે દૂષિત થાય? કારણ કે જે મેઇન પરિવાર હોય, શું કે છો કે ત્યાં પ્રભુજી?
એટલે પ્રભુજી મોસ્ટ ઓફ બધા એકલા એકલા લડતા હોય છે, પણ એમને ખૂબ સારું છે. ખૂબ ભાગ્યશાળી છે, બધું આખું પરિવાર છે એટલે. સાચી વાત. નહીં તો ભક્તિ કરવાનું બી લોકોને અઘરું પડે છે પ્રભુ. સાચી વાત છે. સાચી વાત છે. અમુકના એવા પ્રશ્નો આવે છે ને કે મીન્સ આપણને પૂછે છે, આપણે બી ચિંતા કરીએ છીએ, બરોબર? કેમ કે એવું લાગે કે એટલા બધા બિલકુલ કેટલા સારા છે પેલે છે, બરોબર? પણ મીન્સ સામેવાળો સમજે ના ત્યાં સુધી કેટલું અઘરું છે પ્રભુ, હે ને? હરે કૃષ્ણ. સાચી વાત છે. હરે કૃષ્ણ. તો કુળની સ્ત્રીઓ ક્યારે દૂષિત થાય? નોર્મલી જ્યારે કોઈ એક મેઇન માણસ હોય જે આજીવિકા રડતો હોય એનો જો વધ થઈ જાય અથવા તો એ જ પરિવારમાં ન રહીએ તમારે, ત્યારે સ્ત્રીએ શું કરવું પડે? કુટુંબ ઘરનો ઉંબરો છે ઓળંગવો પડે તમારે. કારણ કે વૃદ્ધ માતા પિતા હોય, નાના બાળકો અને સંતાનો હોય તમારે, અને એ જ્યારે ઘરનો અથવા તો પરિવારજનોને ઉંબરો ઓળંગીને બહાર જાય અને લોકોના સંગાતમાં આવે તમારે, એ લોકોના સાનિધ્યમાં આવે, તો બધા તો સારા માણસો મળે નહીં. કોઈક એનો ગેરફાયદો ઉપાડે, કોઈક એનો દુરુપયોગ કરે તમારે. તો આવી રીતે સ્ત્રીઓ જે છે એ દૂષિત થાય તમારે, અથવા તો એનું જે સ્ત્રીત્વ જે છે એ એને ઘણીવાર ગુમાવવું પડે, અથવા તો એની સાથે એને કોમ્પ્રોમાઇઝ કરવું પડે. અને આ ચીજ આપણને આજના કળિયુગમાં પણ ઘણી બધી ચીજો જોવા મળે છે તમારે. ઘણીવાર આપણે કહીએ ને કે સ્ત્રીઓ પોતે પોતાના જ એટલા માટે બહાર નીકળતી હોય છે, પણ આગળ જઈને ઘણીવાર એ લોકોને પણ નુકસાન થાય છે આમાં. અને સ્ત્રીત્વના પતનથી, એટલે કે જ્યારે એ લોકોને પોતાની સાથે પોતાના કેરેક્ટરની સાથે એને જ્યારે કોમ્પ્રોમાઇઝ કરવું પડે છે તમારે, ત્યારે અર્જુન કહે છે કે હે વૃષ્ણવંશી, અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. એટલે કે ભાઈ જ્યારે એનું સ્ત્રીત્વ ગુમાવી દે છે તમારે, અથવા તો પોતાના કેરેક્ટર સાથે જ્યારે કોમ્પ્રોમાઇઝ થાય છે, ત્યારે જે આવનારી જે પ્રજા ઉત્પન્ન થાય છે તમારે, એ કહે છે કે ભાઈ અણવાંછિત પ્રજા. કારણ કે જોર જબરદસ્તીથી થયેલું હોય તમારે, કોઈની મરજીપૂર્વક ન હોય તમારે, કાં તો કોઈક મજબૂરી હોય, કાં તો કોઈ બળજબરીપૂર્વક હોય, અથવા તો આપણે કહીને કે થોડી બાંધછોડ બધી કરેલી હોય, અને એ પ્રમાણે જે પ્રજાની ઉત્પન્ન થાય તમારે, એ આપણે અણવાંછિત પ્રજા ઉત્પન્ન થાય તમારે. હજી આગળ અર્જુન આને સંદર્ભમાં બતાવે છે કૌટુંબિક પરંપરાના સંદર્ભમાં કે અણવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી. વૃદ્ધિ કેવી રીતે થશે? કારણ કે એક તો પેલા જે પ્રજા ઉત્પન્ન થઈ અણવાંછિત થઈ તમારે, હવે એ જ પરિવારમાં માની લો ઓલરેડી કોઈ નાના બાળકો હશે તમારે, હવે એ નાના બાળકોને પણ કોઈ સારું માર્ગદર્શન અથવા જ્ઞાન આપવા વાળું ન રહ્યું. કારણ કે ઘરનો મેઇન મેમ્બર વયા ગયા, સ્ત્રીએ બહાર જવું પડ્યું, અને પોતે દૂષિત થઈ ગઈ તમારે, તો પછી એના પરિવારજનો, એના બાળકોને સારી શિક્ષા અને સારું જ્ઞાન કોણ આપે તમારે? આના સંદર્ભમાં છે ને કે આપણે બહુ મોટો સારું આપણે લર્નિંગ આપણે લઈ શકીએ છીએ. આજે ઘણીવાર શું છે, પરિવારમાં હસબન્ડ અને વાઈફ બધા જોબ કરતા હોય છે તમારે, તો એકચ્યુઅલી જે શિક્ષા આપણે જો ઘરમાં જે બાળકો હોય એને કોના ભરોસે મૂકે છે? કાં તો કોઈક આપણે ઓલું જે ચાઇલ્ડ કેર હોય તમારે એમાં મૂકી દે, કાં તો કોઈક આપણે કહીએ ને કે ભાઈ એમાં ડે કેર હોય એમાં તમારે મૂકી દે, કાં કોઈ ઘરમાં આયા કે નોકર આપી દે એના ભરોસે મૂકી દે તમારે, અને એના પ્રમાણે એ લોકો બાળકોનો ઉછેર થતો હોય છે તમારે. તો હવે એ લોકો એ બાળકોને શું સંસ્કાર આપવાના, શું જ્ઞાન આપવાના તમારે, બોલો? એટલે કે એ બાળકોનું પણ આપણે અણવાંછિત જ થઈ ગઈ ને ઇનડાયરેક્ટલી. અહીંયા અર્જુનના શબ્દોને જો આપણે કેચ કરીએ તમારે, તો એને શું કીધું? અણવાંછિત પ્રજાની વૃદ્ધિ થાય છે. એટલે કે જે નવી પ્રજા એવી તો અણવાંછિત થઈ, પણ જે એક્ઝિસ્ટિંગ બાળકો હતા એનું પણ ભવિષ્ય બગડ્યું. કારણ કે એને પણ કોઈ સારું માર્ગદર્શન, સારું જ્ઞાન અને સાચું જ્ઞાન દેવા વાળું કોઈ ન રહ્યું. અને જેના પાસેથી જ્ઞાન મેળવે છે, આજે એક નોકરાણી પાસેથી, એક આયા પાસેથી, ડે કેર પાસેથી માની લ્યો બાળક નાનું થઈ લઈને મોટું થાય અને જ્ઞાન મેળવે અને સંસ્કાર મેળવે, તો એ મોટો થઈને શું કરવાનો છે? માની લો એ બહુ પૈસા કમાવી લીધો, તો એ વૃદ્ધાશ્રમ જ ખોલવાનો છે. પોતાના અને બધાના મા બાપોને ભેગા કરશે ત્યાં, કે ભાઈ અમે લોકો આવી રીતે મોટા થયેલા છે, તો તમે લોકો અત્યારે ત્યાં જ જાઓ ને, તમારે અમારી હારે શું કામ રહેવાની જરૂર છે? અને એ જ નોકરાણી અને એ ડે કેર અથવા એ જ આયાથી એને સંસ્કાર મળેલા હશે, તો એ પણ શું કરશે? એના મા બાપને એક જગ્યાએ મૂકી હશે અને કહેશે કે ચાલો તને બીજી 2 નોકરાણી આપી દઉં છું, કારણ કે હું પણ તો નોકરાણી પાસેથી જ મોટો થયો છું ને, તો હાલે તારા માટે બીજી 2 આયા હાલે. એક મારા પિતાશ્રીને સંભાળશે, એક માતાશ્રીને સંભાળશે, બસ. તો એને પણ 2 આયા આપી દેશે તમારે, બોલો? વધારે પૈસા હશે તો ગાડી આપી દેશે, હજી એક નોકર આપી દેશે, બધું તમારે, કે ભાઈ અમે તો આમ જ મોટા થયા છે ને તમારે. અને માની લો ડે કેરમાં મોટા થયા હશે, તો એના માટે વૃદ્ધાશ્રમ ખોલી દેશે, કે ભાઈ તમે અમને ડે કેરમાં મૂક્યા અમે નાના હતા ત્યારે, હવે તમને ઓલ્ડ એજમાં મૂકીએ છીએ. ઓલ્ડ એજ હોમમાં તમારે ફરક શું થયો? ટીટ ફોર ટેટ જ થયું ને તમારે, ખોટું તો કઈ ન થયું આમ જોવા જાવ તો. એક જ રીતે જોવા જઈએ તો આ જ અણવાંછિત પ્રજા છે ને. તો આજના આ જો અર્જુનના શબ્દોને આપણે સમજીએ ને, તો બહુ ઊંડો ભાવાર્થમાં રહેલો છે આપણે. અને કે છે પરિવાર માટે તથા પારિવારિક પરંપરાઓને નષ્ટ કરનારા એમ બંને. ડેફિનેટલી પરિવાર નષ્ટ થયો, આપણે જોયું.
પ્રજાજનો નષ્ટ થઈ, આવનારી પ્રજા નષ્ટ થઈ, આપણા બાળકોનું ભવિષ્ય નષ્ટ થયું અને જે પરંપરાઓ પણ જે છે બધી છિન્ન ભિન્ન થઈ ગઈ. કોઈ પરંપરાઓને કોઈ માને જ નહીં તમારે. માટે બંને માટે નિસંદેહ નારકીય જીવન ઉત્પન્ન થાય છે. એક જાતનું નરક જ જીવન જીવી રહ્યા છે આપણે. અને આવા પતિત કુટુંબોના પૂર્વજો અધપતન પામે છે. કેવી રીતે અધપતન પામે છે એ પણ કહે છે, કારણ કે તેમને જળ કે પિંડદાન આપવાની ક્રિયા નો સર્વથા લોપ થઈ જાય છે. એટલે કે ભાઈ આવી રીતે જે દૂષિત સ્ત્રી હોય, તમારે પોતે સ્ત્રીત્વ ગુમાવેલું હોય, બાળકોનો ઉછેર આવી રીતે ન થયેલો હોય, તમારે કૌટુંબિક પરંપરાઓમાં કોઈ માનતું ન હોય, એનું પાલન ન થતું હોય, તો જે આપણા જે પૂર્વજો છે એનું પિંડદાન એને કોણ માનતું? તમારે કોણ? કેવી રીતે એ લોકોનું કલ્યાણ થાય, કેવી રીતે ઉદ્ધાર થાય? તો અહીંયા તમે જુઓ, અર્જુન કેટલી બધી સિચ્યુએશનમાંથી આગળ વધ્યો. પહેલા એને ખાલી પોતાના વિશે વિચાર્યું. શું કહે છો કેમ પ્રભુજી? પ્રભુજી એટલે છોકરા છે ને, એમના છોકરા પછી એવું જ કહેતા હે, કેમ કે એમના વિશે જાણતા હોય ને એટલે પેલું તેરી બી ચૂપ અને મેરી બી ચૂપ પ્રભુજી. એટલે પછી બધું રમણ ભમણ જ ચાલે બધું. બિલકુલ એટલું બધું દબાવે ને એ લોકોને, બ્લેકમેલ કરતા હોય છે. મેં ઘણાને એવા જોયા છે, બરોબર. કેમ કે કદાચ એ દારૂ પીતા હોય, બરોબર, તો પછી કદાચ છોકરાને એમ કે પોતે જાણી ગયો હોય કે હવે દારૂ નથી પીવાનું, બરોબર, પણ પછી એમ કે ના પીવાનું એમ કે તો પેલો એમ કે તું પીવે છે મને હું કામ કે છે. આમે નામે જવાબ આપે છે એવું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સરસ. માનસી માતાજી પણ ચેટ બોક્સમાં લખે છે, અમારે માવતરની જરૂર છે. જી અમરીશના પ્રભુજી, શું કહેશો? પ્રભુજી ખાસ તો બોર્ડ મારેલા છે એમ, બધે બોર્ડ મારેલા છે આખા વડોદરાની અંદર કે અમારે માવતરની જરૂર છે એવું. ઓકે. હરે જી કૃષ્ણ પ્રભુજી. જી પ્રભુજી. પ્રભુજી ખાસ તો આપણા 4 નિયમોનો એક વ્યભિચાર નિયમ છે ને, એના ઉપર ખાસ ભાર મૂકવામાં આવે છે. હરે કૃષ્ણ. સાચી વાત છે. જે પ્રમાણે કીર્તિરામ પ્રભુજીએ કીધું દારૂ, અને અમૃત પ્રભુજીએ કીધું આપણે વ્યભિચાર. આપણા 4 નિયમોમાં છે આપણે માંસાહાર નથી ખાવાનો, આપણે એવા કોઈ પીણાનો આપણે વ્યસન નથી કરવાનું, ઇન્ક્લુડિંગ ચા કોફી બી આવી જાય છે એમાં તમારે. પછી આપણે જુગાર નથી રમવાનો, અને આપણે વ્યભિચાર નથી કરવાનો. આજકાલ તો વ્યભિચાર માટે જે પ્રમાણે અમરીશ પ્રભુજીએ કીધું, ઘણા બધા દેશોમાં પણ એને લીગલી બધું બિઝનેસ તરીકે બધું ચાલી રહ્યું છે આપણે. તો ડેફિનેટલી આ બધું બહુ ખરાબ ચીજ છે, આપણે કહીએ ને તો આપણે. એટલે તો પ્રભુજી વ્યભિચાર થાય છે એટલે તો આપણા જે ધર્મનો સ્તંભ છે પવિત્રતા, એ બધો તૂટી ગયો. હરે બધું કૃષ્ણ. થઈ ગયું છે, સાચી વાત છે. અને આમાં એવું નથી કે ખાલી પુરુષો, ઇવન સ્ત્રીઓ પણ એ જ પ્રમાણે ઘણી બધી એમાં પ્રવૃત્ત થયેલી હોય છે, અને બધું એ લોકો પણ એની પવિત્રતા ગુમાવેલી છે, પુરુષોએ પણ પવિત્રતા ગુમાવેલી છે બધું તમારે. અને ઘણા બધા ખોટા ઉપાયો ને બધું ચાલે જ છે તમારે. એનીવે તો છે જ આપણે. એટલા માટે તો આપણે આપણા કહે ને કે 4 નિયમોનું આપણે આખી જિંદગી આપણે પાલન કરવાનું છે. અને પારિવારિક પરંપરાઓને નષ્ટ કરનારા એમ બંને માટે નારકીય જીવન છે. આ પતિત એટલે કે આપણા પૂર્વજોનું પણ કોણ આપણે કલ્યાણ કરશે. ઓકે, તો આપણે ક્યાં હતા કે ભાઈ, હા, અર્જુન શું છે કે ભાઈ પેલા ખાલી પોતાના પૂરતું એને વિચાર્યું કે ભાઈ આવા આત્તાઈઓને હણશું, અમને રાજ્ય મળશે, પૃથ્વીનું સામ્રાજ્ય મળશે, ત્રણેયનું સામ્રાજ્ય મળશે, તો પણ અમને કોઈ સુખ નથી, આનંદ નથી, અને લોકો અમારી નિંદા ને બધું કરશે, ત્યાં સુધી વિચાર્યું. પછી એને શું કર્યું? પોતાની સાથે ભગવાન શ્રી કૃષ્ણને ખેંચ્યા. એટલે કે આપણે કીધું કે ભાઈ આપણે આવી પાપવૃત્તિમાં પડશું કે ભાઈ આપણે જો આવા બ્રાહ્મણ હત્યા કરશું, તમારે ગુરુજનોની હત્યા કરશું, આવા પૂજનીય લોકોની હત્યા કરશું, તો આપણને પણ પાપ લાગશે તમારે. હવે પછી એને આગળ શું કર્યું? કુટુંબોને પણ લઈ લીધા. કારણ કે ત્યારે જે યુદ્ધ ભૂમિ ઉપર જે બધા સૈનિકો લડવા આવ્યા હતા, એ બધા જો એ બધાના ઘરમાં પરિવાર હતા, બધાના મા બાપ હતા, બધાની પત્નીઓ હતા, બધા બાળકો હતા. હવે એ જ બધા સૈનિકો જો અત્યારે યુદ્ધ ભૂમિમાં મૃત્યુ પામે, તો એના પરિવાર માટે પણ એ પોતે વિચારે છે અર્જુન. તો આપણે છે ને ભગવાનના જે ભક્ત હોય ને, ખાલી પોતાના સ્વાર્થ માટે પોતાના પૂરતું ન વિચારતા હોય તમારે. એના બધા માન માટે છે ને એના હૃદયમાં એક કરુણા હોય, પ્રેમ હોય, લાગણી હોય કે ભાઈ એના પરિવારનું શું થશે. જે અત્યારે અર્જુને વિચાર્યું કે આ સૈનિકો જો અત્યારે અહીંયા માર્યા જશે, તો એના પરિવારની સ્ત્રીઓ દૂષિત થશે, એના જે બાળકો છે એ લોકોને ખોટા સંસ્કાર મળશે, અને સ્ત્રીઓ દૂષિત થશે તો જે નવી પ્રજા આવશે એ પણ અણવાંછિત પ્રજા થશે, અને આવી રીતે આખી કૌટુંબિક પરંપરા અસ્તવ્યસ્ત થઈ જશે. કૌટુંબિક પરંપરાઓને કોઈ માનશે નહીં તમારે, તો એ લોકોના પણ જે પૂર્વજો હશે એને પણ કોણ એનું કણિયાણ કરશે, અથવા એનું પિંડદાન કોઈ નહીં આપે, એ લોકોનું પણ કલ્યાણ નહીં થાય. એટલે કે અર્જુને પોતાની સાથે પોતાના પૂરતું પોતાની કરુણા અને લાગણી ન રાખી, પણ એણે વ્યાપત રૂપ કરી નાખ્યું. અને વ્યાપત રૂપ એટલે કે આખા સમાજ માટે, દેશ દુનિયા માટે પોતે વિચારવા લાગ્યો. અને ત્યાં પૂરતું પણ પોતે સીમિત ન રાખ્યું. એના જે પૂર્વજો છે ત્યાં સુધી પોતે પહોંચી ગયો તમારે.
તો ડેફિનેટલી આપણે જો ભગવાનના ભક્ત હોઈએ ને તો ભગવાન તો જેમ ભગવાન દયાળુ છે ને તો આપણે ભગવાનના અંશ છીએ. તો આપણામાં શું છે જે દયાનો જે ગુણ જે છે ને એ આપણે કહીએ ને કે બેઝિક ગુણ છે. આપણે એ ગુણ છે ને આપણે ક્યારે ભૂલવો ન જોઈએ. તમારે દયા, પ્રેમ, લાગણી બધા પ્રત્યે આપણે રાખવી જોઈએ. કે એને દુશ્મન પ્રત્યે, અત્યારે અર્જુન જે છે દુશ્મન પ્રત્યે પણ તો દયાભાવ રાખે છે ને, કે ભાઈ આજે ભલે ઈ કૌરવ લોકો આતાઈઓ છે, મને હણી બી નાખશે, નિયથા બી હણશે, તો પણ એના પ્રત્યે એને દયા છે ને, કે ભલે મને મારી નાખે પણ હું આવી રીતે આમાં ખોટા કૃત્યોમાં પોતે પ્રવૃત્ત નહીં થાવ તમારે, અને આગળ પણ વિચારે છે તમારે. તો આ પણ એક છે ને બહુ બેઝિક ક્વોલિટી છે ભગવાનના ભક્તોની તમારે, કે બધા પ્રત્યે દયાભાવ રાખવાનો, બધા પ્રત્યે સમત્વ ભાવ રાખવાનો તમારે. તો આવી રીતે અર્જુન એ રીતે પોતાના પૂર્વજો સુધી પોતે પહોંચે છે અને બાકીના સમાજના પણ પૂર્વજો સુધી પહોંચે છે અને એ પ્રમાણે કહે છે કે ભાઈ એ લોકોનું પણ કલ્યાણ ક્યાંથી થશે. હવે આગળ પોતે કહે છે 42મા શ્લોકમાં કે જે લોકો પાપ કર્મો વડે શું કહેશો અમરીશા પ્રભુજી? પ્રભુજી જે પિંડદાન શબ્દ વપરાય છે ને અંદર આપણે એની હા. અંદર એ છે કર્મકાંડનો ભાગ છે અને વેદોનો ભાગ છે. અને હા. એ કામ જે વિષ્ણુ ભગવાનની પૂજા તરીકે થતો હોય છે એની અંદર પિંડદાનમાં. તો એમાં જે વિષ્ણુ ભગવાનને અર્પણ કરેલો પ્રસાદ લેવામાં તો એ પ્રસાદનું મહત્વ બતાવેલું છે પ્રભુપાદે ભાવાર્થની અંદર. હરે કૃષ્ણ. બરાબર. એટલે કે આપણે જે કંઈ પણ પૂર્વજોને બધું જે આપણે અર્પિત કરીએ છીએ, પિંડદાન પણ એક જાતનું આપણે કહીએ ને કે ભાઈ શુભ કાર્ય છે અને કર્મકાંડનો પણ એક ભાગ છે. અને આપણે કહીએ ને કે ભાઈ આપણા પૂર્વજો સારા પુત્ર તરીકે એની પણ એક ડ્યુટી છે તમારે, કે ભાઈ એના પૂર્વજો માટે કંઈક ને કંઈક આપણે સારા કાર્યો કરવા, કે જે એવી કોઈ યોનિમાં એ લોકો પીડાતા હોય તમારે, તો એમાંથી પણ એને મોક્ષ મળે અથવા તો એમાંથી એને રાહત મળે. એક પુત્ર તરીકે એ પણ આપણો ધર્મ છે અને એ પણ એક કૌટુંબિક પરંપરા જે છે આપણા શાસ્ત્રમાં જ આપણે વિદિત કરવામાં આવેલી છે. ધન્યવાદ કે અમરીશનાથ પ્રભુજી. એટલે કે જે લોકો પાપ કર્મો વડે કુળ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અણવાંછિત સંતતિને જન્મ આપે છે, તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક કાર્યો તથા પારિવારિક કલ્યાણ કાર્યો વિનિષ્ટ થઈ જાય છે. એટલે કે ડેફિનેટલી આખી કુટુંબ પરંપરા અસ્તવ્યસ્ત થઈ જાય. કોઈને માને નહીં, કોઈ કોઈને પૂછે નહીં, કે કોઈ કોઈને બતાવે નહીં, કે કોઈ કઈ જાણવાની કોશિશ ન કરે, પોતાના મન પ્રમાણે પોતે વર્તે તમારે. આમાં બધું જ આપણે કહીએ ને કે કોઈ સારું કૃત્ય નથી થતું, બધું આપણે કહીએ કે ભાઈ અધોગતિ તરફ જ આપણે ખેંચાઈ જાય છે તમારે. હવે પછી આગળ કહે છે કે 43મા શ્લોકમાં કે હે પ્રજાના પાલનહાર કૃષ્ણ, મેં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુળ ધર્મનો નાશ કરે છે તેઓ સદા નરકમાં વાસ કરે છે. ડેફિનેટલી આપણા કર્મકાંડમાં ને બધામાં આપણા શાસ્ત્રમાં બધું લખેલું છે કે કેવા કર્મો આપણને પાપ વૃત્તિથી આપણને બાંધે છે, એવા કર્મો આપણે પાપ કર્મો કરેલા હોય તો એની અગેન્સ્ટમાં કેવી આપણે સજા છે. આ બધું ચીજ આપણા કર્મોને બધાનું આપણે લખેલું છે. ઇવન આપણે જે ગરુડ પુરાણ છે એમાં પણ આ બધું ઘણી બધું લખેલું છે કે ભાઈ કેવા પાપ કૃત્યો કરેલા હોય તો આપણે કેવા નરકમાંથી અને કેવી યાત્રામાંથી આપણે પસાર થવું પડે છે. કે વૈતરણી નદી ને બધાનું આપણે એમાં ઉલ્લેખ આવેલો છે. તો આ જ રીતે જ્યારે અર્જુન ને બધા જે હતા ગુરુકુલમાં જયારે ભણવા જતા તમારે, આપણા બધા શાસ્ત્રોનું છે ને જ્ઞાન એમાં આપવામાં આવતું. એટલા જ માટે અહીંયા અર્જુન કહે છે કે મેં ગુરુ શિષ્ય પરંપરા આ સાંભળેલું છે, અથવા ગુરુ દ્રોણાચાર્યના પાસેથી મેં આ સાંભળેલું છે કે ભાઈ આવી રીતે જો આપણે કોઈ એવા પાપ કર્મો કરેલા હોય તો આપણા કેવા નરકમાં જઈને આપણો વાસ થાય છે, અને જો આપણે કુળ ધર્મનો પણ નાશ કરીએ તો એવા કેવા કૃત્યોમાંથી આપણે પસાર થવું પડે છે. હવે આગળ અર્જુન કહે છે આ બધું ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પોતે પોતાની આર્ગ્યુમેન્ટ અથવા તો લોજિક પ્રસ્તુત કરે છે. કે છે કે અરે આ તે કેવું આશ્ચર્ય છે કે અમે આ બધા મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છે, કે આ બધું જાણ્યા હોવા છતાં. અર્જુને તો પહેલા જ કહી દીધું કે ભલે ઈ લોકો ગમે તે કરે તમારે, કદાચ ઈ લોકો લોભ વૃત્તિ, ઈ લોકોની આપણે કહીએ ને કે ભાઈ અહંકાર વૃત્તિ, જેનાથી પણ ઈ લોકો પીડાયેલા છે તમારે, ભલે ગમે તે કરે પણ અમને તો આ બધું જ્ઞાન છે ને. એટલે કે અત્યારે આપણે છે ને અર્જુન પોતાનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ દર્શાવે છે કે ભાઈ મેં ગુરુ શિષ્ય પરંપરામાં બધું જ્ઞાન મેળવેલું છે, અને આ જ્ઞાનના આધારે અત્યારે હું તમારી સામે આ લોજિક અથવા આર્ગ્યુમેન્ટ પ્રસ્તુત કરું છું કે આપણે કેવા ખોટા કૃત્યમાં અથવા તો કેવા પાપ કર્મમાં આપણે પ્રવૃત્ત થયેલા છે. તો એકચ્યુઅલી છે ને આપણે ભક્તની આપણે એક અવસ્થા છે. ઘણી વાર તમે જુઓ આપણી સાથે ક્યારેક ક્યારેક છે ને આપણે ખોટું થતું હોય, આપણે સહન તો કરતા જોઈએ પણ આપણે અલ્ટિમેટલી કોને ફરિયાદ કરીએ તમે કહો?
આપણે જો સાચા ભગવાનના જે ભક્ત હોય ને એ લોકો સામે ફરિયાદ નહીં કરે તમારે. એ શું કરશે? ભગવાનની સામે બેસશે અને પ્રાર્થના કરશે કે ભગવાન આ બધું શું કામે થાય છે મારી સાથે? હું જાણું છું કે મારા પાપ કર્મ જ હશે અથવા તો મારા કોઈ કર્મ હશે તમારે, પણ મને તમે એમાંથી મુક્ત કરો. અથવા તો ભગવાનની સામે આ બધું પ્રસ્તુતિ કરે અને રજૂઆત કરે, અને પછી આપણે કહીએ ને કે સ્તુતિ કરે અને પ્રાર્થના કરે અને ભગવાનને વિનંતી કરે કે ભગવાન મને તમે આમાંથી બહાર કાઢો, ભગવાન તમે મારો આમાંથી ઉદ્ધાર કરો તમારે. આ પણ એક ભક્તની છે ને બહુ સારી નિશાની છે. એને પણ તકલીફ ન આવે એવું ન હોય તમારે, તકલીફ આવે તમારે, પણ એ કોને ફરિયાદ કરવા છે? અહીંયા અર્જુન કોને કરે છે ફરિયાદ? તમારે ભગવાન સમક્ષ જ બધી આર્ગ્યુમેન્ટ અને લોજિક કરે છે ને. તો આપણે પણ એક ભક્ત તરીકે છે ને ભગવાન સામે બેસીને આ બધી આપણે કહીએ ને કે આપણો મનનો આપણે બહાર કાઢવાનો છે. આપણી જો મનમાં ને મનમાં આપણે રાખી મૂકશું ને તો પણ છે ને આપણને નુકસાન થવાનું છે. અત્યારે અર્જુનના મનમાં કેટલું બધું આવ્યું તમારે, એને પોતાનો આખો ઉભરો કાઢ્યો ને બધું ભગવાનની સમક્ષ બહાર તમારે. એક જે પ્રમાણે અર્જુનની જે સ્થિતિ હતી તમારે એ તમે સમજો અત્યારે. તો આપણા પણ સાથે આવું ઘણી વાર થાય છે તમારે. તો આપણે આપણો ઉભરો કોની સામે કાઢીએ? કોને આપણે કહેવા જઈએ? કોને આપણે બતાવવા જઈએ? આપણે પણ આવી જ રીતે ભગવાન સામે બેસીને છે ને બધું જો વર્ણન કરીએ ને તો ભગવાન આપણી સાંભળે છે. ભગવાનને પણ એના આપણા ભક્તો ઉપર છે ને દયા ઉદ્ભવે છે તમારે. તો અહીંયા પણ અર્જુન એ જ કહે છે કે કેવું આશ્ચર્ય થઈ રહ્યું છે કે આપણે આવા પાપ કર્મમાં પ્રવૃત્ત થયેલા છે. રાજ્ય સુખ ભોગવવાના લોભ વશને થઈને અમે સ્વજનોને જાણવા તૈયાર થયેલા છીએ. તો આપણે પણ આવા શું છે ઘણી વાર ક્યારેક એવા કોઈ પાપ કર્મો કરેલા હોય. મેં તમને કીધું ને, કાં તો પ્રાયશ્ચિત કરવાનું, કાં સામેવાળા એવા કોઈ વ્યક્તિ પાસે જઈને ભૂલ માગવાની, અથવા તો આપણે ભગવાનની સામે બેસીને કહેવાનું ભગવાન મારો આ મોટો અપરાધ થઈ ગયો છે, મને આમાંથી તમે મુક્ત કરો, મને આમાંથી તમે બહાર કાઢો. તો અહીંયા પણ અર્જુન એ જ કરે છે ને ભગવાન સમક્ષ કે ભાઈ આ લોકોને ભલે અત્યારે લોકો લોભ વશે બધા થયેલા છે, પણ અમે લોકો અત્યારે શું કામ એને હણીએ તમારે? અમે લોકો શું કામ એમાં પાપ કર્મમાં પ્રવૃત્ત થઈએ તમારે? તો અહીંયા અર્જુન જો કેટલી બધી પરિસ્થિતિમાંથી પસાર થાય છે. આપણે એક રીતે જોવા જઈએ ને તો 3 પરિસ્થિતિમાંથી પસાર થયો અર્જુન. સૌથી પહેલા પોતે કરુણા અને લાગણીથી પોતે વ્યાપક થયો તમારે. એના પછી એના ફિઝિકલ રિએક્શન્સ આપણે જોયા તમારે કે કેવી રીતે એની બધી ફિઝિકલ અવસ્થા થઈ તમારે. આ પણ એક ભક્તના લક્ષણ છે. પછી બીજી સિચ્યુએશન કેવી રીતે આવી તો કે ભાઈ ખાલી એને પોતાના પૂરતું નહીં પણ કુટુંબીજનો અને સમાજનું ને બધાનું વિચાર્યું તમારે. તો આપણી સામે પણ એવી પરિસ્થિતિ ઊભી થાય છે. ભક્ત સામે આવી પરિસ્થિતિ ઊભી થાય જ. પોતાના કુટુંબીજનો, સમાજનો બધાની આપણે વિચારવું પડે. તો ભાઈ આમાં મારે શું કરવું તમારે? તેવી જ રીતે એ પણ ભગવાનની સમક્ષ પોતે વર્ણવે છે તમારે. અને હવે જ્યારે એને લાગે છે કે આ બધા પાપ કર્મોમાં અમે પ્રવૃત્ત થઈ રહ્યા છે, એટલે કે પોતે એનાથી પોતે પીડાય છે તમારે, દુઃખિત થાય છે. તો હવે આવું દુઃખ પણ કોને કેવી રીતે તમારે કેવું? તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અહીંયા પોતે રજૂઆત કરે છે કે ભાઈ અમે શું કામે હણીએ આ લોકોને, શું કામે અમે આવા આત્મીયોને મારીએ તમારે? તો આ 3 પરિસ્થિતિમાંથી પસાર થાય છે અર્જુન. અને આ 3 પરિસ્થિતિ આપણે કહીએ ને કે ભક્ત પણ છે ને આ બધામાંથી પસાર થાય છે. એના મનમાં પેલા લાગણી જાગે છે, પ્રેમ જાગે છે, એ બેઝિક ક્વોલિટી છે આપણે. એના સામે સમસ્યા આવે છે તમારે, કૌટુંબિક અને પારિવારિક સમસ્યા આવે છે. અને એને પણ કંઈક ને કંઈક એવા દોષ કરેલા હોય અથવા તો કોઈ એવી કોઈ પાપ કરવાની વૃત્તિ એની સામે પ્રવૃત્ત થઈ જાય કે ના હવે મારે આમાં પાપ કરવા જવું પડશે અથવા ખોટું કાર્યમાં પ્રવૃત્ત થવું પડશે. તો ત્યારે પણ એ ભગવાન સમક્ષ જ જાય અને ભગવાનની સમક્ષ રજૂઆત કરે તમારે. આજે આપણે આજની તારીખમાં જોવા જઈએ તો ભક્ત તરીકે આપણે પણ આ બધી પરિસ્થિતિમાંથી પસાર થઈએ છીએ. કોઈ પરિસ્થિતિમાંથી આપણે બાકાત નથી રહેલા. ઇવન ડે ટુ ડે લાઈફમાં પણ જોઈએ ને તો આ ડે ટુ ડે લાઈફમાં પણ આ બધી ચીજો આપણી સમક્ષ આવે છે. ઘણી વાર આપણને આપણા કોઈ આપતાજનો સામે સાથે કોઈ ખોટું થઈ ગયું હોય, આપણને લાગે કેટલું બિચારાને ખોટું થઈ ગયું છે. તો આપણી સામે જેવી ક્યારેક વિટંબણા આવે કે આ કરવું કે ઓલું કરવું, આ સારું છે, આ ખરાબ છે, તમારે શું કરવું, તમારે આનો સાથ આપો કે ઓલાનો સાથ આપો તમારે. પછી આપણી સાથે એવી કોઈ સ્થિતિ બનેલી હોય, આપણને યાદ આવે કે ના આપી મેં આ ખોટું કરેલું હતું, આપણને જ પસ્તાવો થાય. આ બધી પરિસ્થિતિ આપણે કોને વર્ણવીએ? કોની સામે આપણે આપણો ઉભરો કાઢીએ તમારે? તો જે પ્રમાણે અર્જુન જે હતો, જે અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ આ બધું અત્યારે પરિસ્થિતિ પોતે રજૂઆત કરે છે, આપણા માટે પણ એ એક જ ઉપાય છે. ભગવાનની સામે બેસવાનું, પ્રાર્થના કરવાની, પોતાનું જે કાંઈ પણ મનમાં હોય ભગવાનની સાથે શેર કરો ને. ભગવાનની સાથે આપણે વાર્તાલાપમાં આપણે પ્રવૃત્ત થવાનું છે. ભગવાન આપણને ઉપાય આપશે, ભગવાન આપણને માર્ગદર્શન આપશે, ભગવાન આપણને સલાહ સૂચન આપશે આપણને.
હવે 45મા શ્લોકમાં કહે છે કે જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે શ્રેષ્ઠ હશે. તો આજે એને મનમાં વિટંબણા છે, તમારે દુવિધા ઊભી થયેલી છે કે ભાઈ આવા લોકોને મારે શું કામે મારવા? તો બેટર છે કે ભાઈ ચાલુ યુદ્ધ ન લડું, અને ભલે આવીને એ લોકો મને મારી જાય તો પણ એ મારા માટે કલ્યાણકારી થશે, કારણ કે હું પાપવૃત્તિમાં તો નહીં પડું. અને આટલા બધા સૈનિકો લોકો પણ તો નહીં હણાય, એ લોકોના માટે પણ જે ખોટું થશે એનું પણ પાપ તો મારા ઉપર નહીં ચડે. તમારે એટલું પોતે આગળ વિચારે છે તમારે. અને હવે છેલ્લા શ્લોકમાં કહે છે, સંજય બોલ્યા કે રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી રથના આસન પર બેસી ગયો. એટલે આ જે બધા અર્જુનના જે શારીરિક રિએક્શન હતા, તમારે મોઢું સુકાઈ જાય છે, ચામડી બળે છે, આંખોમાંથી અશ્રુ નીકળે છે, રૂવાટા ઉભા થયેલા છે, પોતાનો બેલેન્સ નથી જાળવી શકતો, આખા અંગોમાં ધ્રુજારી અને કંપન થયેલું છે, હાથમાંથી ગાંડીવ સરકી ગયેલું છે. અને આવું બધું ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ રજૂઆત કરીને પોતે એકદમ આરામથી પોતે આપણે કહીએ કે ભાઈ હથિયાર હેઠા મૂકીને પોતે રથના પાછલા પાયે બેસી જાય છે કે ભાઈ હું યુદ્ધ નહીં કરું તમારે. આપણે પણ શું છે, ઘણીવાર આવી પરિસ્થિતિ આપણી લાઈફમાં જો સર્જાતી હોય ને, ભગવાન સામે આપણે વયું જવાનું, ભગવાનની સામે આપણે બધો આપણો જે ઉભરો કાઢવાનો એ પણ કાઢવાનું, અને ભગવાનને કહેવાનું કે તારા શરણે છું, હવે તારે મને જે તારવું હોય તું મને તાર, બસ મારો ઉદ્ધાર કર. તો આ રીતે આપણો અહીંયા પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે. અને અર્જુનના જે પ્રશ્નો હતા એ સમરાઇઝ કરીને જો આપણે જોઈ લઈએ તો 27મા શ્લોકમાં પહેલા અર્જુન કહે છે કે કરુણા, પ્રેમ, લાગણી અને ભાવથી પોતે પ્રવૃત્ત થાય છે, વ્યાપક થઈ જાય છે. પછી કોઈ આનંદ નથી કે આ લોકોને હણીને જો મને વિજય બી મળશે, ત્રૈલોક્યનું રાજ્ય બી મળશે, તો પણ મને એમાં કોઈ સુખ, શાંતિ અને આનંદ થશે નહીં, કારણ કે લોકો જ મારી નિંદા કરશે તમારે. અને પાપવૃત્તિ એટલે કે ભાઈ આ ગુરુજનો, બ્રાહ્મણજનો, પરિવારજનો, આ પૂજનીય લોકોને જો અમે મારશું તો અમે લોકો પણ પાપવૃત્તિમાં પોતે પડશું તમારે. અને કૌટુંબિક પરંપરાઓ કે ભાઈ જે આપણા પૂર્વજોનું શું થશે, સ્ત્રીઓ દૂષિત થશે, અણવાંછિત પ્રજા ઉત્પન્ન થશે. આવી રીતે પોતે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પોતાની રજૂઆત કરે છે. તો અહીંયા આપણે પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે. અને જે અનિર્ણયકતા એટલે કે ભાઈ અસમંજસ, એ આપણે આવતાકાલના બીજા અધ્યાયના 6 શ્લોકમાં જોશું કે એવી કહે છે કે ભાઈ આ લોકોથી સામે યુદ્ધ જીતીને અમને ફાયદો છે કે એ લોકોની સાથે હારીને અમને ફાયદો છે, એ પણ મને સમજાતું નથી તમારે. તો આ રીતે આપણો અહીંયા પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. માનસી માતાજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને એટેન્ડન્સ ભરવા માટે વિનંતી. જી હેમલતા માતાજી, આપનો હેન્ડ રેઇઝ છે. હરે કૃષ્ણ કીર્તિ માતાજી. હેમલતા માતાજી